भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान् वितां तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्विताश्च। नमः ॐ विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमदे भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यादिशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौरा भक्त वृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण माता जी, धन्यवाद माता जी। हरे कृष्ण सर्वे भक्तों ने पहला प्रभुपाद की। चलो 11 जन થઈ ગયા છે, બરાબર છે, શુભ સંખ્યા થઈ ગઈ છે 11 જણની। તો આજે આપણે શરૂ કરશું ચોથો વિભાગ, જેમાં આપણે જાણશું વ્યવસાયિક કાર્યો દ્વારા પ્રતિક્રિયાઓથી મુક્તિ। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આપણે કેવા આપણા ગુણ ધર્મના પ્રમાણે આપણો વ્યવસાયને બધું ચૂઝ કરવું જોઈએ। તો હવે આપણે લઈએ એમાં પ્રમાણે 41 થી 48 શ્લોકમાં, જેમાં સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણો ઉપર આવે છે। બ્રાહ્મણો, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એ ચાર જે આપણે વર્ણ વ્યવસ્થા સમજ્યા આપણે, જે ત્રીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંક્ષિપ્તમાં કહી હતી, ખાલી ટચ એન્ડ ગો કર્યું હતું, આમાં આપણે ડિટેલમાં લઈએ છીએ। તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણોના લક્ષણો વર્ણવે છે। શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપસ્યા, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા, એટલે કે 9 ગુણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે। અને આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સર્વ સ્વાભાવિક ગુણો છે, એટલે કોઈ પણ આપણે જન્મજાત નથી હોતા, પણ બધા ગુણ આપણે કર્મો અને સ્વભાવ પ્રમાણે કેળવીએ છીએ। આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જેમના દ્વારા બ્રાહ્મણો પોતાનું કર્મ કરે છે। પછી ભગવાન શ્રી કૃષ્ણ ક્ષત્રિય ઉપર આવે છે, અને એવી જ રીતે ક્ષત્રિયના બી આપણને 7 ગુણ વર્ણવે છે કે વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ, આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે। આમ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે। હવે ભગવાન શ્રી કૃષ્ણ 44મા શ્લોકમાં આપણને શુદ્ર અને વૈષ્ણવ બી ગુણો વર્ણવે છે કે એ લોકો પણ કેવી ટાઈપનું ઓક્યુપેશન ને જેમાં પ્રવૃત્ત હોય છે, કે ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે, અને શ્રમ તથા બીજોની સેવા કરવી એ શૂદ્રોના કર્મ છે। એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ચારે ચાર જે વર્ણ વ્યવસ્થા કરેલી છે, અને ભગવાન શ્રી કૃષ્ણ એ પણ કીધેલું છે કે ભાઈ આનાથી બધાથી મારા કર્મો છે, છતાં પણ હું એનાથી લિપ્ત થતો નથી, જે આપણે ત્રીજા અધ્યાયમાં જાણી ગયા હતા। હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણે ડિટેલમાં બધાના ગુણો વર્ણવે છે કે કેવા ગુણો દ્વારા અથવા કેવા લાક્ષણિક દ્વારા અથવા કેવી કેરેક્ટરિસ્ટિક દ્વારા એ લોકો પોતાના કર્મ કરે છે। હવે આપણે આગળ જોઈએ, ભગવાન શ્રી કૃષ્ણ 45મા શ્લોકમાં આપણને કહે છે કે દરેક મનુષ્ય પોતપોતાના કર્મોના ગુણોનું પાલન કરીને પૂર્ણતા પામી શકે છે। એટલે કે આના સંદર્ભમાં આપણે લઈએ કે એવું નથી કે ભાઈ બ્રાહ્મણ જ આપણને ભગવાનની ભક્તિ કરી શકે અને એ જ પૂર્ણતા તરફ અથવા ભગવાનને પ્રાપ્તિ કરી શકે, પણ ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે દરેક જે વર્ણ વ્યવસ્થામાં જે વ્યક્તિ હોય છે, પોતાના ગુણો અને સ્વભાવ પ્રમાણે જે કર્મ કરે છે, અને એમાં પણ એ પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે અથવા ભગવાનને પ્રાપ્ત કરી શકે છે। આ કેવી રીતે કરી શકાય તે મારી પાસેથી સાંભળ। હવે એની પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણી મેકેનિઝમ સમજાવે છે કે ભલે શુદ્ર હોય કે વૈશ્ય હોય,
ગમે તે વર્ણ વ્યવસ્થામાં એક કેટેગરીમાં બિલોંગ કરતો હોય પણ તેમ છતાં બી પોતાનું કર્મ સંપૂર્ણ રીતે કરી ભગવાનની પ્રાપ્તિ કરી શકે છે. તો 46મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે. એટલે કે કોણ છે ઉદ્ભવ સ્થાન? ભગવાન શ્રી કૃષ્ણ આપણા બધાનું ઉદ્ભવ સ્થાન છે. અને જે સર્વવ્યાપી છે, એટલે કે બધી જગ્યાએ વ્યાપક છે. તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ જો કેવી સરસ રીતે બે ભાગલા પાડી દે છે કે એક તો પોતાનું નિયત કર્મ કરતો હોય, સ્વધર્મનું કર્તવ્ય કરતો હોય અથવા પોતાની આજીવિકા રળતો હોય અને એ પ્રમાણે પોતાનું ગુજરાન ચલાવતો હોય, પોતાનું શરીર નિર્વાહ કરતો હોય અને જે પોતાની જવાબદારી બધી નિભાવતો હોય એ પ્રમાણે, જેને આપણે ભૌતિક દુનિયામાં બી આપણે સરસ રીતે કનેક્ટ કરી શકીએ. આપણે કંઈક ને કંઈક આપણા ઓક્યુપેશન અથવા બિઝનેસ અથવા એમાં આપણે પ્રવૃત્ત થયેલા છે અને આપણે બધા અત્યારે સંસારી છીએ. તો બધા પોતપોતાનો સંસાર લઈને બેઠા છે, બધા પોતપોતાની આજીવિકા રળે છે, બધા પોતપોતાનું ગુજરાન ચલાવે છે, બધા પોતપોતાનું ધર્મનું પાલન પોષણ કરે છે, કુટુંબનું પાલન પોષણ કરે છે અને એવી રીતે પ્રોગ્રેસ અને પ્રગતિ બી કરે છે. પણ સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા શું એડ કરે છે? તે ભગવાનની ઉપાસના કરીને, એટલે કે આ ચીજ જે છે, આપણે ભગવાનના નિત્ય દાસ છીએ અને આપણો મેઇન ધર્મ છે, આપણે આત્માનો જે મેઇન આપણે જે ધર્મ છે, હવે જે આપણે 8મા અધ્યાયમાં જાણી ગયા હતા, એ ભગવાનની સેવા કરવી, ભગવાનની ભક્તિ કરવી. એટલે કે માની લો આપણે ગમે તેટલા ભૌતિક દુનિયામાં આપણે ઉલझેલા હોઈએ, આપણા સંસારમાં આપણે બિઝી હોઈએ, ગમે તેવી રીતે આપણે કાંઈ બી કરીને આપણે ટાઈમ કાઢવાનો છે આપણે અને ભગવાનની ઉપાસના કરવાની છે, ભગવાનની ભક્તિ કરવાની છે. કારણ કે ઈ દ્વારા જ કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે એના સિવાય બીજું કાંઈ આપણે કરીને આપણે ભગવાનને પૂર્ણત્વ રીતે પ્રાપ્ત કરી શકતા નથી અને બીજો કોઈ આપણી પાસે રસ્તો બી છે નહીં. આપણે ઘણા લોકો માને છે કે ભાઈ હું મારું કામ ને બધું સરસ રીતે કરું છું અને મારો સ્વધર્મ ને બધું નિભાવું છું, તો એ પર્યાપ્ત છે? ના, એ પર્યાપ્ત નથી ભગવાનની પ્રાપ્તિ માટે. એ પર્યાપ્ત છે આપણો આ ભૌતિક દુનિયાની આપણી જીવન જરૂરિયાતો જે છે બધી, એ સંપૂર્ણ કરવા માટે અથવા તો થોડે ઘણા અંશે દેહની જરૂરિયાત જે છે, આપણે શરીરની જરૂરિયાત છે આપણે, અથવા તો આપણા કુટુંબની બધાની જરૂરિયાત છે અને અથવા તો આપણી ઇન્દ્રિયોની જરૂરિયાત છે. એ પ્રમાણે એના માટે હોઈ શકે પર્યાપ્ત છે. પણ ભગવાનની પ્રાપ્તિ કરવા માટે એ જરાય પર્યાપ્ત નથી. એના માટે તો આપણે ભગવાનની ભક્તિ કરવી જ પડે. એટલે કે ગમે તે રીતે આપણે કામમાંથી આપણો સમય કાઢીને ભગવાનની ભક્તિ માટે આપણે સમય ફાળવવો જોઈએ અને એ કરીને આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ. એવું જરૂરી નથી કે આપણે બ્રાહ્મણ કક્ષાની સુધી પહોંચવું જોઈએ અથવા તો એ પ્રમાણેનું જ્ઞાન મેળવવું જોઈએ અથવા તો ક્ષત્રિયની કક્ષામાં બી આપણે પહોંચીને એ પ્રમાણે એવી બધી વીરતા અને શૌર્યને બધું બી કેળવવું પડે. પણ એવું બધું નથી. પણ આપણે શું કરી શકીએ કે માની લો આપણે, કારણ કે આજે કલયુગમાં શું છે, આપણે કહી શકીએ કે બધા એક જાતના શુદ્ર કેટેગરીમાં જ છીએ. આપણે બધા કંઈક ને કંઈક આપણે એકબીજાની આપણે સર્વિસમાં જ લાગેલા છીએ. આપણે કાં તો આપણે ડાયરેક્ટલી જોબ અથવા એવી રીતે કરીએ છીએ અથવા તો બિઝનેસ બી કરીએ છીએ, તોય આપણે આપણા કસ્ટમરની બધાની આપણે સેવા જ કરીએ છીએ. એ રીતે આપણે કહી શકીએ કે બધા આપણે શુદ્ર કેટેગરીમાં જ છીએ આપણે. તો આ રીતે આમાં બી રહીને બી આપણે બ્રાહ્મણ જેવું બી આપણે જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ, બ્રાહ્મણ જેવી આપણે ભક્તિ બી કરી શકીએ છીએ અને જે પ્રમાણે આપણને અવસર મળે અથવા જે પ્રમાણે આપણને ટાઈમ મળે એ બધી આપણે પ્રવૃત્તિમાં આપણે કરી શકીએ છીએ. જેમ અત્યારે આ બધા ઓનલાઈન ક્લાસીસ ને બધું ચાલે છે, તો એનો આપણે બેનિફિટ લઈએ છીએ. તો હોઈ શકે જે પ્રમાણે બ્રાહ્મણ જ્ઞાન લેતા હોય, બ્રાહ્મણની પાસે જઈને આપણે જ્ઞાન લઈએ, એ પ્રમાણે આપણે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ. એટલે કે આ રીતે બી આપણે ભગવાનને પ્રાપ્તિ કરી શકીએ છીએ. પણ બે ચીજને આપણે અલગ તારવવાની છે. નહીં કે ભાઈ આપણે માનવ સેવા જ માધવ સેવા અથવા તો વર્ક ઇઝ વર્શિપ, એ બે ચીજને આપણે અલગ તારવીને આપણે કરવાનું છે. શું શેની સાથે? તો કે ભાઈ ભગવાનની ભક્તિ સાથે આપણે જોડવાની છે. તો આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે. હવે આવા શું છે કે આના પછીના શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાનું આપણને જ્ઞાન આપશે. એમાં આપણે જોઈએ પેલા 47 શ્લોકમાં શું કહે છે કે અન્ય કોઈના સ્વધર્મરૂપ કોઈને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભલે પછી તે શક્તિયુક્ત રીતે કરવામાં આવતું હોય. પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે કે આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 2 થી 3 ચીજ બહુ સરસ રીતે સમજાવે છે કે ભાઈ આપણે આપણો સ્વધર્મ અથવા જે આપણો નિયત કર્મ છે અથવા તો જે કાંઈ પણ આપણો ઓક્યુપેશન છે અથવા તો જે કાંઈ પણ આપણો બિઝનેસ અથવા સર્વિસ કે જે કંઈ આપણે કેરિયર ચૂઝ કરીએ છીએ, એ પણ આપણે કેવી રીતે આપણે ચૂઝ કરવી જોઈએ, એના ઉપર ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાનું માર્ગદર્શન આપે છે.
આપણે બધાની અત્યારે ઓલમોસ્ટ કારકિર્દી સારી એવી પીક ઉપર હશે અથવા તો આગળ વધી રહી હશે અને કદાચ આપણને અત્યારે આ ઓછો મહત્વનું લાગે પણ ડેફિનેટલી આપણા જે નેક્સ્ટ જનરેશન છે એના માટે આ બહુ મહત્વનો શ્લોક છે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એમાં 2 થી 3 ચીજ કે છે આપણે સમજી લઈએ. સૌ પ્રથમ તો કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કે ભાઈ અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. તો આના સંદર્ભમાં એક આપણે જે મેં પિક્ચર આપેલું છે એ દાખલાને સમજી લઈએ કે માની લો અહીંયા અલગ અલગ પ્રકારના આપણે પ્રાણીઓ આપણને દેખાય છે. બધામાં અલગ અલગ પ્રકારની ટેલેન્ટ છે, બધામાં અલગ અલગ પ્રકારની કાબેલિયત છે અને પોતપોતાના હિસાબે પોતે પૂરેપૂરા સક્ષમ છે. પણ કોઈ માણસ કે ભઈ હવે બધા પ્રાણીઓને એક કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરે અને એમાં કોમ્પિટિશનમાં કે બધા ઝાડ ઉપર ચડવાનું છે. તો એ શું યોગ્ય કોમ્પિટિશન હોઈ શકે બધા પ્રાણીઓ માટે? બધા પ્રાણીઓ એમાં ભાગ લેવો જોઈએ? ના ડેફિનેટલી નોટ. પ્રભુજી. ના પ્રભુજી, નથી શક્ય. નો જોઈ શકે કારણ કે આપણે શરૂઆત કરીએ માનો પહેલેથી. અહીંયા જેમ કે કાગડાનો ફોટો છે તો એ તો ઉડીને ફટ દઈને આપણે ઝાડ ઉપર ચડી જાય. એને તો કઈ ક્રોલ બોલ કે કઈ કરવું ન પડે. ત્યારે વાંદરો શું છે આસ્તે આસ્તે જેમ કૂદકા મારીને ચડે. પણ આ બિચારું જે પેંગ્વિન છે અને હાથી છે એ કેવી રીતે ચડે ઝાડ ઉપર? એ તો ચડી જ ન શકે. અને એકદમ એના કરતા પણ ઇમ્પોસિબલ છે આ માછલીને. એને તો પાણીમાંથી નીકળવું જ ઇમ્પોસિબલ છે. ચાલો આ લોકો કમસે કમ ઝાડના તળિયે સુધી તો પહોંચી શકે, 1-2 ડગલા બી તો આગળ વધારી શકે, એનાથી પછી ન થાય. પણ આ માછલીને તો પોતાની જે અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાંથી જ બહાર નીકળી ન શકે. જો જેમાંથી એ પરિસ્થિતિમાંથી બહાર નીકળે ત્યાં જ એનું આપણે મૃત્યુ થઈ જાય. તો આવી રીતે તો પછી ઝાડ સુધી પહોંચવાનો તેનો સવાલ જ કેટલો દૂર છે. તો એવી જ રીતે શું છે આપણે આપણી લાઈફમાં બી છે જે બાકી બધા બી પ્રાણીઓનો એક્ઝામ્પલ છે એ પ્રમાણે. પણ અહીંયા સુધી આપણે જોઈએ છીએ કે ભાઈ બધા માટે એ શક્ય છે નહીં આપણે. તો એવી જ રીતે બી આપણી લાઈફમાં છે ને જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ નો ડાઉટ બધાના ગુણો વર્ણવ્યા છે, બ્રાહ્મણના આ, ક્ષત્રિયના આ, વૈશ્યના આ, શૂદ્રના આ. તો એ પ્રમાણે આપણી લાઈફમાં બી આપણે જોવું જોઈએ કે આપણી લાયકાત શું છે, આપણી કાબેલિયત શું છે, આપણી આવડત શું છે, આપણા કેવા ગુણો છે, આપણે શેને કરી શકીએ છીએ, કેવી રીતે કરી શકીએ છીએ, એ બધી ચીજ એનું આપણે બનાવવું જોઈએ. અને જે લોકો માની લો આપણા ભક્તિ પરીક્ષા ક્લાસમાં હશે એમાં ગઈકાલે જ આપણે એક ચીજ કવર કરી હતી સ્વોટ એનાલિસિસ ટાઈપનું કે ભાઈ આપણે આપણી પોતાની સ્ટ્રેન્થ જાણવી જોઈએ. આપણી જે મેજર પોઈન્ટ અથવા જે આપણી તાકાત હોય એને આપણે આઈડેન્ટિફાઈ કરવી જોઈએ. તો ડેફિનેટલી એવી રીતે જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે બીજા કોઈને સ્વધર્મ રૂપે કર્મને સ્વીકારી એટલે કે કોપીકેટ કરવાની સદંતર રીતે એકદમ ના પાડે છે ટોટલ ભગવાન શ્રી કૃષ્ણ. ઈ કરવા કરતા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. એટલે કે ભાઈ જે પોતાની લાયકાત અને કાબેલિયત છે, પોતાની જે આવડત છે, પોતાનો જે ગુણ છે, પોતાનો જે એ પ્રમાણે સ્વભાવ છે, એના પ્રમાણે જે પોતે કારકિર્દી જે ચૂઝ કરેલી હોય, કેરિયર ચૂઝ કરેલી હોય એના ઉપર અડેલું જ રહેવું જોઈએ અને એને જ આગળ વધારવી જોઈએ. પછી એના સંદર્ભમાં બીજી ચીજ પણ આપણને જણાવે છે ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય. કારણ કે શું છે આપણે બધા કોઈ નાનપણથી કોઈ શીખીને નથી આવ્યા. બધા આપણે શીખીએ છીએ અને બધા આપણે એમાં કૌશલ્ય અને નિપુણતા પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ છીએ. તો ભલે આરંભમાં થોડો ઘણો એમાં દોષ હોય અથવા કઈ પ્રોબ્લેમ હોય, ડિફિકલ્ટીઝ હોય, એ પણ આપણે જેમ કે ને પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ. એટલે આગળ અને આગળ આપણે પ્રેક્ટિસ કરીને આપણે એમાં નિપુણતા અથવા એક્સપર્ટાઇઝ પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ છીએ. ભલે સ્ટાર્ટિંગમાં એમાં ક્ષતિ હોય તો પણ એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ એ રીતે પણ આપણે એમાં કરતા રહેવું જોઈએ. અને એ પ્રમાણે હવે ત્રીજી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે કે આના સંદર્ભમાં બી આપણે 1-2 એક્ઝામ્પલ લઈ લઈએ. જેમ કે માની લો આમાં ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે કે પોતાના સ્વભાવ પ્રમાણે જે કર્મ ચૂઝ કરેલું હોય અથવા જે કારકિર્દી ચૂઝ કરેલી હોય એ ક્યારેય પાપથી પ્રભાવિત થતું નથી. હવે આમાં ડેફિનેટલી આપણે બધા સારા કર્મોની જ લેવાના છે. કોઈ નેગેટિવ અથવા અસુરી કર્મ નથી લેવાના આપણે કે આજે કોઈ એક વિચારે કે ભાઈ ચાલો હું તો મારો સ્વધર્મ છું, પોતે ટેરોરિસ્ટ બની ગયો અને પછી કહે છે કે હવે આ મારો સ્વધર્મ છે. તો એ રીતે આપણે નથી લેવાનું. પણ આપણે એ જ રીતે બીજો એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લો કોઈએ મિલિટરી પર્સન અથવા તો સૈનિકમાં જોડાવાની કારકિર્દી ચૂઝ કરી હોય પોતાના સ્વભાવ, ગુણ, કાબેલિયત અને લાયકાત પ્રમાણે.
અને એ પ્રમાણે સરસ પોતાનો સ્વભાવ એમાં પણ એ નિપુણતા મેળવવાની કોશિશ કરતો હોય. આસ્તે આસ્તે પ્રમાણે અલગ અલગ મેડલ જીતે અને બધું જીતે. હવે માની લો એ સૈનિક જ્યારે યુદ્ધ ભૂમિ ઉપર લડવા જાય અને ત્યારે સામેવાળા 500,000 સૈનિકોને મારી નાખે તો એને કંઈ પાપ નથી લાગતું. જે પ્રમાણે આપણે ભગવાન શ્રી કૃષ્ણે આપણને સમજાવ્યું હતું સ્વધર્મ સંદર્ભમાં, એમાં આપણે 2 દાખલા લીધા હતા. આપણે હનુમાનજી જ્યારે લંકાને આગ લગાડી દે છે એ, અને વિભીષણ જ્યારે રામ ભગવાનની શરણાગતિ લે છે એ, જે બીજા અધ્યાયમાં 38 થી 53માં શ્લોકમાં આપણે કવર કર્યું હતું. તો આ રીતે એમાં કોઈ જાતનું આપણને પાપ લાગતું નથી. પણ હવે ઈ સૈનિક માની લો એ યુદ્ધ ભૂમિમાંથી પછી પાછો આવ્યો, એને છૂટી મળી ગઈ અને સારું એવું એનો પરમવીર ચક્ર કે કાંઈ બી એને મળવાનું છે. પણ કોઈક કારણસર હવે એમાં પાડોશીની આપણે કોઈક એ હત્યા કરે છે તો એને ઈજા પહોંચાડે છે આપણે, તો ડેફિનેટલી એમાં એને સજા થવાની છે. કારણ કે ઈ જે કૃત્ય કરે છે, ઈ જે કર્મ છે, ઈ એના શું છે કે ત્યારે સ્વધર્મ નથી નિભાવતો, એટલે કે એવી રીતે કરેલું છે. પણ જો સ્વધર્મ નિભાવતા નિભાવતા આપણે કોઈ પણ કર્મ કરીએ તો એ આપણને કોઈ પણ જાતનું આપણને પાપ લાગતું નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પાપ ઉપરથી જ આપણને આગળના શ્લોકમાં કહે છે કે દરેક કાર્યમાં છે ને કંઈક ને કંઈક દોષો રહેલા હોય છે. તો એ પણ ક્લિયર કરે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી આવૃત હોય છે, આપણે જાણીએ છીએ કે પેલા ધુમાડો આવે પછી અગ્નિ હોય છે, પણ એ પેલા તો શું ધુમાડો જ આપણને દેખાય, પછી અગ્નિ દેખાય. તો એ જ રીતે કહે છે કે તેવી રીતે દરેક પ્રયાસ કોઈ દોષથી આવૃત હોય છે. એટલે કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ ને એમાં કંઈક ને કંઈક તો દોષ હોય જ છે. આપણે જાણતા અજાણતા બી ક્યારેક એમાં દોષ એમાં આવેલા હોય છે, અને ક્યારેક ક્યારેક આપણને એવી રીતે કોઈ જાતની અજાણતા બી રીતે આમાં હોય છે. તો માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માટે હે અર્જુન, મનુષ્ય સ્વભાવજન્ય કર્મનો ત્યાગ કરવો જોઈએ નહીં, ભલે ને તે દોષોથી ભરેલો હોય. એટલે કે આવી પરિસ્થિતિમાં બી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે એને ગુણ અને પોતાનો સ્વભાવ અને લાયકાત અને કાબિલિયત પ્રમાણે જે પોતાનો વ્યવસાય અથવા કારકિર્દી અથવા સ્વધર્મ જે ચૂઝ કરેલો હોય એ ક્યારેય ત્યાગ કરવો ન જોઈએ, ભલે એમાં પણ દોષ આવેલા હોય. જેમ કે આપણે માની લો રસ્તે ચાલતા બી આપણે ઘણી વાર શું છે એમાં નીચે આપણા પગ નીચે આપણા જીવજંતુ આવી જતા હોય. ક્યારેક ક્યારેક આપણે પગ મૂકતા જોઈએ અને કીડી આવી હોય એટલે આપણને જાણ થઈ તો એ આપણે પગને આપણે અટકાવી નથી શકતા, અનાયાસે પડી જ જાય છે. તો પણ આપણને એવું થાય છે. અને ઘણી વાર તો આપણા પગ નીચે એવા ઘણા બધા જીવજંતુ હોય જે આપણને દેખાતા બી ન હોય, નરી આંખે એ પણ આવી જતા હોય. એટલે કે આપણે એના માટે જાણતા બી નથી. તો પણ આ બધા એવા દોષો તો છે જ. તો શું આપણે રસ્તા ઉપર ચાલવાનું મૂકી દેશું? ડેફિનેટલી નોટ. આપણે તો રસ્તા ઉપર ચાલવાના જ છીએ. તો આ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભલે તે દોષોથી ભરપૂર હોય તો પણ આપણે એ ક્યારેક આપણે ત્યજવા ન જોઈએ, એનો ત્યાગ કરવો ન જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે પછી અહીંયા આપણે ચોથો વિભાગ કમ્પ્લીટ થાય છે. હવે પાંચમો વિભાગ લેશું આપણે, જેમાં ગોપનીય જ્ઞાન, એટલે કે યોગ દ્વારા પ્રતિક્રિયાથી મુક્ત કર્મથી બ્રહ્મ સુધી અને શુદ્ધ ભક્તિની સેવા સુધી. એટલે જેમ મેં આપણે કીધું હતું ને ગઈકાલે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને વૈકુંઠ ધામ સુધી પહોંચાડી દેવાના છે. તો અત્યાર સુધી આપણે જે 4 વિભાગ કમ્પ્લીટ કર્યા એ આપણે રનવે ઉપર દોડતા હતા. અથવા તો આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મનું જ્ઞાન આપે છે, જે આપણને બીજાથી 17મા અધ્યાયમાં આપણને સમરાઈઝ કરીને બી સમજાવે છે. થોડું ઘણું આપણને વિશેષ જ્ઞાન બી આમાં આપે છે, અને એ રીતે આપણે સમજ્યા કે આપણે કર્મ કેવી રીતે કરવા જોઈએ. અને હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને, જેમ કે આપણું ફ્લાઇટ જે છે સરસ મજાનું ટેક ઓફ થઈ ગયું છે, હવે સરસ હાઈટ ઉપર પહોંચી ગયું છે, ત્યારે આપણને ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણને જ્ઞાન આપશે. તો હવે આપણે જોશું કે 49 થી 55 શ્લોક એટલે 7 શ્લોક આપણે કવર કરશું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને વૈકુંઠ ધામ સુધી પણ પહોંચાડી દેશે. તો સૌપ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન ઉપર શરૂઆત કરે છે. સંક્ષિપ્તમાં આપણને એક શ્લોકમાં સમજાવે છે. 49મા શ્લોકમાં કહે છે, જે આત્મસંયમી તથા અનાસક્ત છે. આત્મસંયમી આપણે જાણી ગયા છે કે કેવી રીતે આપણે આત્મસંયમી થઈ શકીએ. ગઈકાલના ભક્તિ પરીક્ષાના ક્લાસમાં જ આપણે આત્મસંયમીનું એક આપણે સમજ્યા હતા. તથા અનાસક્ત છે, એટલે કે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં હવે કોઈને રુચિ રહી નથી અને એનાથી અનાસક્ત થઈ ગયો છે. અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી, એટલે કે ભૌતિક લાભ હાનિ, શુભ લાભ ગેરલાભ આ બધી વિશે કઈ આપણે વિચારતા નથી, અને એની હવે આપણને કોઈ જાતની પડી પણ નથી. તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સર્વોચ્ચ એટલે કે ટોપ મોસ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. શેની સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરે છે? તો કે સંન્યાસની સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. અને સંન્યાસ પણ કેવી રીતે?
તો કે ભાઈ ભૌતિક દુનિયામાં રહીને, સંસારમાં રહીને એ પ્રમાણે એ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે, જો આવી રીતે થઈ શકે તો. અને હવે જ્યારે સિદ્ધિ પ્રાપ્ત કરી લે છે ત્યારે પછી શું અનુભવે છે? તો એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 54મા શ્લોકમાં કહે છે કે આ પ્રમાણે જેણે દિવ્ય સિદ્ધિ અથવા સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધેલી હોય તે પ્રમાણે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે. તે તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરી શકે છે. એટલે કે ત્યારે એને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળી જાય છે અને એ પ્રમાણે ભગવાનની અનુભૂતિ કરવા માંડે છે પોતાની અંદરમાં ને અંદરમાં જ. અને પૂર્ણપણે આનંદમય બને છે. ડેફિનેટલી જ્યારે ભગવાનની અનુભૂતિ થઈ જાય, આપણને એક જાતની પ્રાપ્તિનો અહેસાસ આપણે અંદરમાં આવી જાય, તો એનાથી મોટો આનંદ આપણને શું હોય? એ જ આપણને સર્વોચ્ચ આનંદ છે. બાકી ભૌતિક દુનિયાના કોઈ વસ્તુ અથવા ચીજ વસ્તુઓ, મનુષ્ય કે કોઈ પરિસ્થિતિ આપણને સંપૂર્ણ અને સદાકાળ આનંદ આપી શકવાની છે નહીં. આપણે તે કદાપી શોક કરતો નથી. ડેફિનેટલી હવે શોક કરવા જેવું બાકી જ શું રહ્યું આપણે? કે તે કશાયથી કામના પણ કરતો નથી. કામના પણ હવે કોની કરીએ? જે સર્વોચ્ચ મળવાનું હતું એ જ મળી ગયું. હવે આનાથી વિશેષ આપણને શેની કામના હોઈ શકે? ત્યારે જે છે એ પ્રમાણે જીવ માત્ર તે જીવ માત્ર પર સંભાવ રાખે છે. એટલે કે એ બધા જીવો પ્રત્યે, એટલે કે બધા જે 84 લાખ ટાઈપની જે યોનિઓ છે, બધી અલગ અલગ જીવો પ્રત્યે સંભાવ રાખે છે, સમદ્રષ્ટિ રાખે છે. એટલે કે નહીં કે મનુષ્ય પ્રત્યે નહીં, પણ બાકી બધા જીવજંતુઓ, પ્રાણીઓ, પક્ષીઓ બધા પ્રત્યે સંભાવ રાખે છે. કેવી રીતે રાખે છે? કારણ કે બધામાં એક જ આત્માના દર્શન કરે છે. અને એ પણ આત્માનો શું? તો કે ભાઈ પરમાત્માના અંશ તરીકે દર્શન કરે છે. અને તે અવસ્થામાંથી મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે કે જો આવી રીતે આ સ્થિતિ સુધી આપણે પહોંચી ગયા હોઈએ ત્યારે આપણને ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે. આપણે બધા ભક્તિ તો કરીએ છીએ, પણ એ શું શુદ્ધ ભક્તિ છે આપણે? ડેફિનેટલી નોટ. શુદ્ધ ભક્તિ હજી સુધી આપણી થઈ નથી, એ પ્રમાણે કેળવાણી નથી આપણે. તો હવે અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકદમ ક્રુઇઝિંગ સ્પીડ ઉપર, જ્યારે આપણું ફ્લાઇટ આપણે ટોપ મોસ્ટ સ્પીડ ઉપર પહોંચી ગયું છે અને હાઇટ બી સારી ગેઇન કરી લીધી છે, ત્યારે જ્ઞાન બી આપણને આપી દે છે. અને સાથે સાથે હવે ભગવાન શ્રી કૃષ્ણ એમાં શુદ્ધ ભક્તિને પણ એમાં વણી દે છે. અને હજી એક શ્લોકમાં આપણે જોશું કે ભગવાન શ્રી કૃષ્ણ એ પણ આપણને આગળ સમજાવે છે કે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. એટલે કે ભક્તિ સિવાય, આપણે ભગવાનની ઉપાસના કર્યા સિવાય, ભગવાનની આપણે સ્તુતિ, પ્રાર્થના, અર્ચના કર્યા સિવાય આપણી પાસે કોઈ રસ્તો નથી કે આપણે ભગવાનના મૂળ રૂપને આપણે નિહાળી શકીએ, અથવા તો એને આપણે અનુભવી શકીએ, અથવા તો એને આપણે પ્રત્યક્ષ જોઈ શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારા કેવળ શુદ્ધ ભક્તો જ જે હોય છે એ લોકો જ મને આવી રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના રૂપમાં જોઈ શકે છે. અને જ્યારે આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે, ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. એટલે કે હવે આપણે ઓલમોસ્ટ પહોંચી ગયા છે આપણે વૈકુંઠ જગતમાં. વૈકુંઠ લોકમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણએ કીધું ને, આપણને વૈકુંઠ લોક સુધી પહોંચાડીને જ રહેશે આપણને આ અધ્યાયમાં આપણને. તો આપણે ઓલમોસ્ટ અત્યારે વૈકુંઠ લોકના આપણા દ્વાર સુધી આપણે અત્યારે પહોંચી ગયા છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું વર્ણવે છે. તો આવી રીતે આપણે ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરી શકીએ, અને એવી રીતે આપણે ભગવાનને આપણી અંદર નિહાળી શકીએ, આપણે એની અનુભૂતિ કરી શકીએ, ત્યારે આપણે ભગવાનની આપણે પૂર્ણ ચેતનામાં આપણે જીવી શકીએ છીએ. અને એ રીતે વૈકુંઠ ધામમાં આપણને પ્રવેશ મળી ગયો છે. આપણે બસ ખાલી હવે દરવાજો નોક કરવાનો છે અને દરવાજો ખુલવાની તૈયારીની છે આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વૈકુંઠ ધામ સુધી પહોંચાડી દે છે. અને હવે આપણે જોશું, એટલે કે અહીંયા આપણો 5મો વિભાગ કમ્પ્લીટ થાય છે, પણ આપણા માટે હજી વૈકુંઠ જગતના દ્વાર ખુલ્લા નથી. હવે આપણે ત્યાંથી થોડુંક આપણે જેમ પાયલોટની અનાઉન્સમેન્ટ થાય એ પ્રમાણે હવે પાયલોટની અનાઉન્સમેન્ટ થશે કે કંઈક ટર્બ્યુલન્સ આવ્યું છે, ફાસ્ટન યોર સીટ બેલ્ટ અગેન, ટોયલેટ ફેસિલિટી સસ્પેન્ડેડ. એવી રીતે આપણે પાછું હવે સજાગ થઈ જવાનું છે, ચોકનીય થઈ જવાનું છે કે ભાઈ હવે આપણે શું કરવાનું છે. આપણે ત્યાં દ્વાર સુધી પહોંચી ગયા, નોક બી કરી લીધું, પણ દરવાજો હજી આપણો ખુલ્લો નથી. આપણે તો હવે આપણે શું કરવાનું છે એ જોઈએ, જે આપણે 6થા વિભાગમાં કમ્પ્લીટ કરશું 56 થી 60 શ્લોકમાં, એટલે કે 5 શ્લોકમાં. કે મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન અને અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી ત્યાં લઈ ગયા અને હવે પાછું ફરીથી યુ ટર્ન લીધું છે આપણે ફ્લાઇટે. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આવો જે શુદ્ધ ભક્ત હોય છે, અને આવી જેણે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરી લીધેલી હોય છે, એ સૌ પ્રથમ તો શું કે ભગવાનના રક્ષણમાં વયો જાય છે. એટલે કે દૈવી રક્ષણ આપણને મળી જાય છે. અને જ્યારે ભગવાનનું પ્રોટેક્શન મળી જાય, ભગવાનની આપણને સેફટી મળી જાય, ત્યારે આપણને પછી બીજું કોઈ જાતની આપણે કોઈ પ્રોટેક્શન અથવા સેફટી અથવા રક્ષણ માટે ભાગદોડ કરવાની જરૂરત રહેતી નથી. આપણને કોઈ બી ટાઈપનું ઇન્સ્યોરન્સ કરાવીને આપણને પ્રોટેક્ટ કરી શકવાનું નથી આપણે.
એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારા કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે કે ફરીથી આપણે જે કાર્યો ને બધું કરીએ છીએ એ તો આપણે કરતું જ રહેવાનું છે. પણ જેટલું વધારે ને વધારે થાય આપણે હવે ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. અને એ રીતે જો આપણે પ્રવૃત્ત થતા રહીએ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા અવિનાશ ધામને પ્રાપ્ત કરે છે. એટલે કે ફરીથી આપણે ટિકિટ બુક કન્ફર્મ થઈ જાય છે અને ફરીથી આપણને બોર્ડિંગ પાસ બી મળી શકે છે. આપણે સરસ મજાનો હવે ફ્લાઇટ લઈએ કે સીધું આપણને જે વૈકુંઠ ધામ જ આપણને પહોંચાડી દે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ જો તું મારામાં ભાવના ભાવિત થઈને તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી શકીશ. એટલે કે આ રીતે જો આપણે ભગવાનની ભક્તિમાં આપણે રહેશું તો એવું નથી કે આપણા લાઈફમાં વિઘ્ન નહીં આવે, એવું નથી કે આપણા લાઈફમાં પ્રોબ્લેમ નહીં આવે, એવું નથી કે આપણી લાઈફમાં ડિફિકલ્ટી નહીં આવે. પણ જ્યારે આપણને એમના રક્ષણમાં વયા ગયા હશું, એમની એવી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરીને આપણને એમનું દૈવી રક્ષણ પ્રાપ્ત થઈ ગયું હશે, ત્યારે જે કાંઈ પણ વિઘ્નો, અટમણાઓ કે આપણે અડચણો જે બધું આવશે ને એ બધાને આપણે છે ને સહજ ભાવે આપણે ઓળંગી જશું. અને ક્યારેક ક્યારેક તો છે ને આપણને ખબર બી નહીં પડે કે ભાઈ ક્યારે તકલીફ આવી અને ક્યારે વહી ગઈ. આપણને એવો અહેસાસ બી નહીં હશે અને આપણે સરસ મજાની ભગવાનની ભક્તિમાં ને મજ પ્રવૃત્ત થશું. આપણને ખાલી ટચ એન્ડ ગો કરીને વહી જશે. એવી ટાઈપથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સહજતાથી આપણે એને ઓળંગી જશું તો એને પાર કરી જઈશું એવી બધી વિટંબણાઓ અને તકલીફોને આપણને. પણ હવે જો આવી રીતે નહીં કર્યું હશે તો, એટલે કે માની લો હવે આપણને સેકન્ડ ચાન્સ મળી ગયો છે. હવે સેકન્ડ ચાન્સમાં બી જો આપણે એવું બધું ન કરીએ તો શું થાય? જેમ આપણે અજામિલને બી સેકન્ડ ચાન્સ મળ્યો હતો. આપણે એ સરસ મજાની સ્ટોરી આપણે 8મા અધ્યાયમાં બી લીધેલી હતી. પણ એને શું સેકન્ડ ચાન્સને કેટલો સરસ રીતે ઉપયોગ કર્યો કે બી હરિદ્વારમાં જઈને પાછી ભગવાનની ભક્તિમાં લઈ ગયા અને પછી પોતે બધી પોતાના જે ભૂલો કરી તેનું પ્રાયશ્ચિત બી કર્યું અને એ પ્રમાણે પછી એમની મુક્તિ થઈ. એટલે કે આપણે સમજી લઈએ કે એકવાર આપણે ત્યાં નોક કરીને આવ્યા છીએ અને આપણે સમજી લઈએ કે અત્યારથી જ આપણો બીજો લાઈફ શરૂ થઈ છે અને આપણને ફરીથી બીજો અવસર મળેલો છે. અને આ રીતે હવે આપણે જો ભગવાનની શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ તો, પરંતુ કે છે કે જો ન થઈએ તો, પરંતુ એટલે કે આપણા માટે ઓછું એપ્લિકેબલ છે તેમ છતાં આપણે જાણી લઈએ. પરંતુ જો મિથ્યા અહંકાર વાસ તું આવી ચેતના ભાવનામાં ક્રિયા કરીશ નહીં, કર્મ કરીશ નહીં, તો મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે હવે આપણે ગયા, આપણો હવે કોઈ બીજો કોઈ રસ્તો બાકી રહેતો નથી. અને હવે આવી રીતે નષ્ટ થઈ જાય, માની લો કોઈ એવી પતિત આત્મા હોય બી કે જે બીજો અવસર મળ્યા પછી બી જેનો સદુપયોગ ન કરે તો પછી કેવી રીતે એ થાય? તો એ બી માની લો આપણે કોઈકને સમજાવવું હોય તો આપણને એ પણ કામમાં આવે. કારણ કે આટલી જ લાઈફમાં આપણે તો માની લો હવે થવાના જ નથી, આપણે થોડું ઘણું ઇન્સ્યોરન્સ લઈને ચાલીએ. પણ જે પ્રમાણે આપણે અત્યારે લેવલ 2 સુધી ક્રોસ કરી લીધું, કાલે ઉઠીને આપણી સામે કોઈક એવી પતિત આત્મા આવે અને કોઈક આ બધી ચીજ માનતો ન માનતો હોય અને ક્યારેક આપણું સલાહ સૂચન માંગે કે ભાઈ શું થાય, એની ગતિ કેવી રીતે થાય, તો એને પણ આપણે એ રીતે જવાબ આપી શકીએ. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા વિભાગમાં સમજાવશે, આપણને જીવ વિભાગ એટલે કે સર્વોચ્ચ ગોપનીય જ્ઞાન પરમાત્માની શરણાગતિ સ્વીકારો. એટલે કે આ જ્ઞાન હવે આપણે કોને આપવું જોઈએ, કેવી રીતે આપવું જોઈએ અને કોને ન આપવું જોઈએ, એના માટે પણ એક આપણને વોર્નિંગ સિગ્નલ આપશે ભગવાન શ્રી કૃષ્ણ. તો એ પણ આપણે સમજી લઈએ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 61, 62 અને 63મા શ્લોકમાં ક્લિયર કરે છે. સૌ પ્રથમ તો એની કેવી ગતિ થાય, એટલે કે નષ્ટ થાય તો નષ્ટ થઈને કેવી રીતે જાય એ પણ આપણે જાણી લઈએ. તો 61મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે સૌ પ્રથમ તો માની લો કોઈ કે ભાઈ હવે આગલી ગતિ જે થવાની હશે એ થશે. ઓકે, કોને ખબર છે શું છે, આપણે શું પણ આ જીવનમાં આવ્યા છે ને બધું માણી લ્યો, બધું ભોગવી લ્યો ને બધું આપણે કરી લ્યો. તો આવું જે કરતા હોય ને તો એને પણ છે ને આપણે થોડું ઘણું માની લો એ ક્યારેક આપણને એવું પૂછે કરે તો આપણે એને જ્ઞાન આપી શકીએ કે ભાઈ હૃદયમાં, આપણા હૃદયની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો અંશ છે, આત્મા રૂપી એમાં વાસ છે આપણે. અને એ આત્માને જે છે ને આપણે ચિરસ્થાયી છે. આપણા પાછલા જન્મનું, આપણા બધાના, ઇવન આગલાના બધા જન્મોનું શું થયેલું છે એ બધું એને યાદ છે.
પણ આપણને યાદ રહેતું નથી આપણે આજે શરીર લીધેલું છે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે આત્મજ્ઞાન આપે છે, અર્જુનને એ જ કહે છે કે મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, જે બધાને તું જાણતો નથી પણ હું જાણું છું. અને પછી હજી આગલા અધ્યાયમાં શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે મને બધું યાદ છે પણ તને એ બધું યાદ નથી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં અર્જુનને પૂછે છે, ત્યારે અર્જુન પૂછે છે કે તમે કેવી રીતે, તમે મારા સમકાલીન કેવી રીતે, તમે આ 12,000 કરોડ વર્ષ પહેલા કેવી રીતે સૂર્ય ભગવાનના જ્ઞાન આપ્યું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું બધાને યાદ રાખી શકું છું પણ તું યાદ રાખી શકતો નથી. એટલે કે આપણા બધા કર્મો આપણને ભગવાન શ્રી કૃષ્ણને યાદ છે. આપણો 1-2 જન્મ નહીં પણ અસંખ્ય જેટલા જન્મો થયા હશે એ બધા ભગવાન શ્રી કૃષ્ણને યાદ છે અને આપણા હૃદયમાં જ રહેલા છે. આપણે એ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે યાદ રાખે છે એની મેકેનિઝમ બી અહીંયા આપણને સમજાવે છે કે પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. એ રીતે બધા રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે આ પરમાત્માનો અંશ તરીકે જે છે આપણને બધું યાદ રાખે છે. અને પછી હવે કેવી નષ્ટગતિમાં પહોંચાડે છે એ પણ આપણને સમજાવી લઈએ આપણે કે ભાઈ ભૌતિક શક્તિના યંત્ર બનેલા યંત્ર પર અરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે ફરીથી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિની ચક્કરમાં જ આપણને કન્ટિન્યુઅસલી આપણે ભ્રમણ કરી રહ્યા છે. હવે આ ભ્રમણ કેવી રીતે કરી રહ્યા છે સમજવા માટે બી આપણે 2 દાખલા લઈ લઈએ. સૌ પ્રથમ તો જેમ આપણે કોઈ ઓલા મેલા કે જેમ પેલા થતું એક ઓલું જાયન્ટ વ્હીલ રહેતું, આપણે જેને આપણે ફજર ફાળકો કહેતા કે એવું કંઈક કહેતા. આપણે નાના હશું ત્યારે બધા મોટા લોકો બધા આપણે એમાં બેસશું અને સારી રીતે એન્જોય બી કરેલા હશું. તો એ જ્યારે આપણે આપણો જેમ પ્રમાણે આગલા ભગવાન શ્લોકમાં કીધું આપણે નષ્ટ થઈ જઈએ છીએ, તો નષ્ટ થઈને આપણે જઈએ છીએ ક્યાં? તો કે એ જ રીતે આપણે પાછા ફરીને આપણે ગોળ ચક્કર જેમાં ચકરડો ભમરડો ઘૂમતો હોય એ રીતે આપણે આ પૃથ્વીલોકમાં આપણે આવીએ છીએ અને કદાચ નીચલી યોનિમાં બી આપણો જન્મ થાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે અને એ રીતે ભ્રમણ કરાવે છે. અને હવે માની લો આપણે આ ભૌતિક દુનિયામાં પાછા આવી ગયા અને મનુષ્ય જીવન મળ્યો તો ઠીક છે અને ન મળ્યો તો બાકી બધી નીચલી યોનામાં બી આપણે એ પ્રમાણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની ચક્કરમાં ભોગવીએ છીએ. અને જો મનુષ્ય જન્મ મળ્યો તો આપણી અવસ્થા છે ને ઓર એના કરતા વધારે ખરાબ હોય છે. આપણે સમજીએ છીએ કે ભાઈ આપણને આ બધી જે સુખ શાંતિ અને સગવડો મળી છે આપણે બધું ભોગવીએ છીએ. ચકડોળજી પરેશ પ્રભુજી, હા ચકડોળ બરાબર. અને એ બધું ભોગવ્યા છે એટલે આપણે બહુ સરસ મજાના આપણે જીવન જીવી રહ્યા છીએ એવું નથી. આપણી સ્થિતિ તો છે ને ઓર ખરાબ છે. આપણે તો શું છીએ ભાઈ, જેમ આપણે બીજું આપણે લઈએ એક્ઝામ્પલ કે ગ્રાઇન્ડર મિક્સર જે હોય ને, ગ્રાઇન્ડર મિક્સરમાં જેમ આપણે સ્વિચ ચાલુ કરીએ અને એમાં જે ઓલા ત્રિગુણી જે પાકા વાળો હોય એ ચક્કર ઘૂમે અને જેમાં આપણે દળવાનું નાખ્યું એ બધું પીસાઈ જાય. તો આપણે તો એવી જ રીતે અહીંયા ભૌતિક દુનિયામાં આવીને મનુષ્ય જન્મ લીધેલા છતાં હોવાથી આપણે જે પ્રમાણે ભગવાનના શબ્દો ન સાંભળીએ, એમનું અનુસરણ ન કરીએ તો આપણે ચક્કીમાં એવી રીતે પીસાતા જઈએ છીએ. અને એમાં ચક્કીમાં જેમાં પણ 3 પાખિયા હોય છે, આપણે એ ગ્રાઇન્ડરની ચક્કી ના આવી આપણે તો એ 3 પાખિયા આપણને અહીંયા પીસે રાખે છે. ક્યાં 3 પાખિયા? તો કે ત્રિગુણી માયા, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એમાં ને એમાં જ આપણે કન્ટિન્યુઅસલી પીસાતા જઈએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભ્રમણ બી કરાવીએ છીએ અને આપણે એમાં પીસાઈએ બી છીએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે નષ્ટ થઈએ ત્યારે આવી ગતિને આપણે પ્રાપ્ત કરીએ છીએ. હવે ભગવાન શ્રી પ્રભુજી કૃષ્ણ 3 ગુણ, હરે કૃષ્ણ પ્રભુજી 3 ગુણની જગા પર ભગવાને ફક્ત એક જ ગુણ બનાવ્યો હોત તો બધા લોકોને માટે સારું પડી રહેત ને 3 ગુણ કેમ બનાવે? પ્રવીણા માતાજી બોલો છો આપ? જી પ્રભુજી. ઓકે, ધન્યવાદ માતાજી. આપનો પ્રશ્ન બી સારો છે કે ભગવાન એક જ ગુણ બનાવ્યા હતા. હવે ડેફિનેટલી જો મને વૈકુંઠ લોક પ્રાપ્ત થયું તો આપના વતી સંદેશો બી હું પહોંચાડી દઈશ ભગવાનને કે ભગવાન હવે 2 ગુણ કાઢી નાખો, એક જ ગુણ રાખો. પણ એની વે આ ટુ બી ઓન લાઇટર સાઈડ. હવે માતાજી એક ચીજ આપને કહું કે ભગવાન શ્રી કૃષ્ણ શું કામે 3 ગુણ બનાવ્યા, શું કામે 1 ગુણ નથી બનાવ્યા? તો એના સંદર્ભમાં હું આપને એક બીજો પ્રશ્ન પૂછીશ. આપ મને જો એનો સરસ મજાનો જવાબ આપશો તો મને બહુ ગમશે, તો જેથી કરીને હું આપને સરસ રીતે સમજાવી શકીશ. આપને કહું કઈ ચીજ આપને વધારે પ્રિય છે ખાવામાં? જમવામાં તો પનીર છે, કઈ પણ મીઠું સ્વીટ ડીશ છે. હા, મીઠું સ્વીટ ડીશ અને પનીર. ચાલો ઓકે, તમે 2 આઈટમ કીધી, ચાલો એ 2 લઈ લઈએ આપણે. હવે તમે કીધું જમવામાં, આપણે એકવાર જમવાના શબ્દને બાદ દઈ દઈએ છીએ પણ આપણા 2 શબ્દો આપણે કેચ કરીએ છીએ કે પનીર અને સ્વીટ સાથે મીઠાઈ. હવે માની લો સવારે તમને નાસ્તામાં પનીર અને જમવામાં મીઠાઈ પ્રમાણે પનીર મીઠાઈ આપું, જમવામાં પણ તમને બીજું હજી 100 ગ્રામ પનીર આપું અને બીજી 8-10 મીઠાઈ આપું. બપોરના નાસ્તામાં બી તમને પનીર આપું અને મીઠાઈ આપું. રાતના જમવામાં બી તમને પનીર આપું અને મીઠાઈ આપું. અને એવી રીતે એક દિવસ તો તમે કાઢી નાખો. ચાલો તમે કઈ બોલ્યા નહીં, કારણ કે તમે માની લો હું માનું છું કે સતોગુણમાં જીવો છો ને તમે સંયમ કેળવેલો છે.
બીજે દિવસે બી મેં આ જ કર્યું, ત્રીજે દિવસે બી મેં આ જ કર્યું. હવે ક્યારેક ને ક્યારેક તો તમને એમ થશે ને, કાં તો હું ખાવાનું છોડી દઉં, કાં તો પછી હવે મારે કેતન પ્રભુજીને કંઈક કેવું પડશે કે ભાઈ હવે હું પનીરથી થાકી ગઈ છું, હવે હું આ મીઠાઈથી થાકી ગઈ છું, હવે આને તમે સમાપ્ત કરો, મને બીજું કંઈક આપો. તમે મને કહેશો કે નહીં કહેશો? બોલો. તમે કેટલા દિવસ સુધી 4 ટાઈમ પનીર અને મીઠાઈ જ ખાતા રહેશો? તમને બીજું કંઈ ખાવા જી જોશે જ કે? જી પ્રભુજી, પણ પ્રભુજી ભગવાન કહે છે કે સત્વગુણથી ઉપર તમારે રહેવાનું છે, પણ મનુષ્ય કમ્પ્લીટલી એ ગુણમાં નથી રહી શકતો ને. ક્યારે ને ક્યારે એને આસક્તિ કાં તો ક્યારેક એને બીજી વસ્તુ ગમતી હોય તો ત્યાં એ અલગ રીતે ત્યાં ભમી જાય, તો આ ગુણ પછી એમાં ઓછો થઈ જાય, એવું પણ બને. તો એટલા માટે આ પ્રશ્ન મેં પૂછ્યો કે માણસ છે તો બીજી બધી વસ્તુમાં પણ એ ફસાઈ જતો હોય ને, પછી એ રજોગુણ તમોગુણમાં જતો રહે, તો એવામાં તકલીફ થાય કે પછી પાછો એ ઓછા સાત્વિકતામાં આવે. પેલા બધા તમોગુણ ને રજોગુણમાં વધી જાય એના, તો પછી એ માણસ ભગવાનને પામી જ નહીં શકે ને. એને ખબર છે કે આ બધું સારું નથી, તો એ એમાંથી પછી બહાર નહીં આવી શકે, એટલે વૈકુંઠ સુધી જઈ જ નહીં શકે, ભગવાનને પામી નહીં શકે. એટલે આ ગુણ બનાવવા કરતા ભગવાન હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે માતાજી, એનીવે આપનું જે આપણે જે ચિંતા વ્યક્ત કરી ને એ પણ બહુ સરસ ભાવ છે આપણો. સૌપ્રથમ તો છે ને આપનો જે પાછળનો જે ભાવ છે ને એ મહત્વનો છે, અને ડેફિનેટલી એક ભક્ત તરીકે એ પણ છે ને આટલું સરસ વિચારવું પણ એક બહુ સારો ગુણ ગણાય. તો એ પણ એક આપણો સત્વગુણ છે. એ બદલ ધન્યવાદ, અને માફી ચાહું છું કે જો મેં આપને કંઈક એવી રીતે કંઈ ભૂલ કીધેલું હોય તો. ના પણ પ્રભુજી, જરાય નહીં. પણ એટલે કે સૌપ્રથમ તો જે આપણે એ એક ગુણ ન હોય, બીજા બધા બી ગુણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ રાખવું પડે. કારણ કે જે પ્રમાણે આપણે કીધું ને, આપણે જે પછી જે પાછળનો જે ભાવ હતો અથવા જે ભાવ હતો ને એ મહત્વનો છે કે ભાઈ આપણે બધાની ચિંતા કરી, આપણે પોતાની દિલગીરી આપણે વ્યક્ત કરી કે કેવી રીતે વૈકુંઠ પ્રાપ્ત કરી શકે. સત્વગુણમાં તો હંમેશા રહી ન શકે, એનો માત્રા બી ઓછો વધારે થઈ શકે. તો ડેફિનેટલી આ બધી ચીજ બી સારી ચીજ છે આપણે. પણ શું છે, બધી આ પ્રકૃતિમાં આવ્યા પછી બધા માણસોનો એક સ્વભાવ તો હોતો નથી, બધાને એક ગુણ તો હોતા નથી. તેવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ શું છે, એક પણની, બે પણની અને 3 રીતે અલગ અલગ બધા ગુણો બનાવેલા છે કે જેને જે ગુણમાં જીવવાની ઈચ્છા હોય એ રીતે પોતાનો ગુણ કેળવી શકે છે. અને જ્યારે ગુણત્રય વિભાગ આપણે જ્યારે લીધો, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવેલું છે કે ભાઈ શું છે, આ 3 ગુણોનો માત્રા બી પોતપોતાનામાં વધઘટ થઈ શકે છે, અને એ બધી ચીજ પણ આપણા પોતાનામાં આપણે નિર્ધારિત કરી શકીએ છીએ, અને એ રીતે આપણે આપણો માત્રા પણ ઘટાડો અને વધારો કરી શકીએ છીએ. માની લો તમોગુણ આસ્તે આસ્તે ટોટલી આપણે નાબૂદ જ કરવા છે તો એ પણ આપણે કરી શકીએ છીએ. સત્વગુણ જેટલા વધારવાના હોય આપણે વધારી શકીએ છીએ, અને રજોગુણ પછી આસ્તે આસ્તે થોડો ઘણો આપણે ગાયબ થતો રહીએ છીએ. આ રીતે પણ આપણે કેળવી શકીએ છીએ આપણા. અને જે પ્રમાણે આપણે કીધું કે હંમેશા સત્વગુણમાં નથી રહી શકતા, તો એવું છે ને પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ બી નથી. આપણે ઘણા લોકો એવી રીતે સત્વગુણમાં પોતાનું જીવન ગાળતા હોય છે, અને બધા ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી વિચલિત થતા નથી, અને એ રીતે પોતાનું આધ્યાત્મિક પ્રગતિ છે ને એ જન્મો જન્માંતરના હિસાબે લોકો આગળ વધારે છે. કારણ કે 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે આપણને શું કીધું છે કે ભાઈ ઘણા અલ્પ માણસોમાંથી આ રસ્તો બધા લોકો ચૂઝ કરે છે, અને જે લોકો ચૂઝ કરે છે, જે પ્રમાણે આપના જ પ્રમાણે કીધું કે અમુક જ લોકો અથવા તો એકાદો વેરલો જે છે એ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. કઈ સિદ્ધિ પ્રાપ્તિ કરી શકે છે? તો કે વૈકુંઠ લોક પહોંચવાની અથવા ભગવાનની પ્રાપ્તિ કરવાની. અને એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જન્મો જન્માંતરના પ્રયાસો દ્વારા આ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો જે પ્રમાણે આપણે જે મંતવ્ય બતાવ્યું એ ડેફિનેટલી સાચું છે. એના માટે એક જન્મ કદાચ આપણને અધૂરો બી હોઈ શકે, પણ આપણે શું છે, એ જે આપણું ભક્તિનું જે બીજ વવાયેલું છે ને એને આપણે કદી છીએ ને આપણે હંમેશા એને પ્રયાસ કરવાનો છે કે આપણે આગળ ને આગળ વધારીએ. એટલા જ માટે આપણને મનુષ્ય જન્મ મળેલો છે. અને જેટલું જલ્દી આ જ્ઞાન પ્રાપ્ત કરી લેશું અને જેટલું જલ્દી એમાં પ્રવૃત્ત થશું, કદાચ હોઈ શકે આપણને આગલો જન્મ ઓર સારો જન્મ બી મળે. એવું નથી કે એક મનુષ્ય જન્મ મળી ગયો પછી ફરીથી પાછું આપણે 84 લાખ યોનિમાં પાસ કરવું પડશે અને પછી આપણો મનુષ્ય જન્મ મળશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી આપણે જાણી ગયા છે, જે 6ઠા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયર કરે છે અર્જુનના પ્રશ્ન દ્વારા કે જેણે પ્રગતિ કરી હોય અને વિચલિત થયા હોય તો એની ગતિ શું થાય?
તો ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે છઠ્ઠા અધ્યાયમાં 41માં અને 42માં શ્લોકમાં ક્લિયર કરે છે કે એ પણ ઉચ્ચતર ગુણમાં જન્મ પ્રાપ્ત કરે છે, જે સર્વગુણ સંપૂર્ણ હોય અથવા બધી આપણે સમૃદ્ધિથી ભરેલો હોય. સમૃદ્ધિ એટલે કે ગુણ, સંસ્કાર અને જ્ઞાન. તો ડેફિનેટલી ત્યાંથી આપણી ઓર પ્રગતિ શરૂ થઈ જાય, જલ્દી થઈ જાય શરૂ, અને તરત હોઈ શકે નેક્સ્ટ જન્મમાં બી આપણે તરત વૈકુંઠ જગતને પ્રાપ્ત કરી શકીએ. એટલે કે એવું નથી કે ડિફિકલ્ટ છે પણ ઇમ્પોસિબલ નથી. એના ઉપાય બી ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ આપણને વર્ણવેલા છે. અને જે આપનો પ્રશ્ન હતો એ જ અર્જુનનો બી પ્રશ્ન હતો, જેણે છઠ્ઠા અધ્યાયમાં પૂછ્યો હતો, એના જવાબ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ આવું સોલ્યુશન બી આપેલું છે. તો તમે જસ્ટ એને ફોલો કરજો, આપને બી જરૂર મળી જશે. પણ આપણો પ્રયાસ હંમેશા એ જ રહેવો જોઈએ કે જેટલું હોઈ શકે આપણે સતોગુણમાં જીવીએ. જી પ્રભુજી, ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. આઈ થિંક માતાજી એમ કહેવા માંગતા હતા કે ભગવાન આપણા ટીચર છે ને એક્ઝામ પેપર એકદમ ઈઝી આપવું જોઈએ, બધા જ પાસ થઈ જાય એમ. ઓકે, ધન્યવાદ માતાજી આપના મંતવ્ય બદલ. આશા રાખું છું કે ચાલો પહોંચીશ તો બધાનો મન સંદેશ પહોંચાડી દઈશ. ઓકે, એનીવે હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે આપણને સમજાવે છે કે ભાઈ આ રીતે આપણે સનાતન ધામ પ્રાપ્ત કરી શકીએ છીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે એક આપણને 63માં શ્લોકમાં કહે છે કે આ પ્રમાણે મેં તને ગુહ્યત જ્ઞાન વિશે સમજૂતી આપી છે, આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તે પ્રમાણે કર. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સારા ગુરુના હિસાબે સંપૂર્ણ જ્ઞાન આપી દે છે, ગુહ્યતમ જ્ઞાન આપી દે છે, જે આપણે સિક્રેટ નોલેજ કહીએ છીએ ભગવદ ગીતાનું, એ સંપૂર્ણ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પ્રદાન કરે છે. અને એક સારા ગુરુના લક્ષણ રૂપે અર્જુનને કહે છે કે હવે જેવી તારી ઈચ્છા, આનું તું મનન કર, એટલે કે આનું તું પૃથ્થકરણ કર અને પોતાનું મનન ચિંતન કરીને પછી જેવી તારી ઈચ્છા હોય એ પ્રમાણે તું વર્ત. હવે અહીંયા આપણે એ વિભાગ બી કમ્પ્લીટ થાય છે. જે વિભાગ હવે આપણે એ વિભાગ તરફ આગળ વધીએ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ 3 શ્લોકમાં આપણને કહે છે કે સર્વો છે ગોપી જ્ઞાન, આપણે ભગવાન શ્રી કૃષ્ણના શુદ્ધ ભક્ત બનો. અથવા તો આપણે કોને આપવું જોઈએ અથવા કોને ન આપવું જોઈએ, અથવા તો કેવી રીતે આપણે ભગવાનનું ચિંતન કરવું જોઈએ, એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવશે. અને આ 18મો અધ્યાયનો જો 65મો શ્લોક છે, એકવાર આપણે કહી શકીએ કે ઓલમોસ્ટ રિપીટેશન શ્લોક છે. કારણ કે 9મા અધ્યાયનો 34મો શ્લોક તમે જોજો તો સેમ શ્લોક છે. આપણે ખાલી એમાં જે ચોથું ચરણ જે છે, ચોથા ચરણના 2-4 શબ્દ આપણે અલગ છે, બાકી એઝ ઇટ ઇઝ ઓલમોસ્ટ આપણે 9મા અધ્યાયનો 34મો શ્લોક અને 18મા અધ્યાયનો 65મો શ્લોક છે આપણને, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફરીથી કે છે 4 સ્ટેપ આપણને બતાવે છે કે એવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ. સદૈવ મારું ચિંતન કર, એટલે કે કન્ટિન્યુઅસલી આપણે ભગવાનનું ચિંતન કરતું રહેવાનું છે. આપણે જે કાંઈ પણ કાર્ય કરતા હોઈએ મનમાં ને મનમાં આપણે ભગવાનનું નામ લેતા રહી શકીએ છીએ. આપણે મારો ભક્ત થાય એટલે કે ભગવાનની ભક્તિ કરવાની છે. જે પ્રમાણે આપણે માળાનો નિયમ લીધેલો હોય, એ પણ એક આપણો જે મોટામાં મોટો યજ્ઞ છે, કલયુગમાં એકમાત્ર યજ્ઞ છે, એ રીતે આપણે કરવાનું છે. મારી પૂજા કર, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને આપણે દિવસમાંથી લઈને સવારથી લઈને સાંજ સુધી આપણે જે મંદિરમાં પ્રમાણે 8 પ્રકારના દર્શન હોય છે, એ પ્રમાણે આપણે દર્શન કરવાના, એમની સેવા કરવાની, આપણા ઘરે બી આપણે ભોગ ધરાવવાનો, વાઘા આપણે પહેરાવવાના, એ પ્રમાણે અલગ અલગ શૃંગાર કરવાનો, એ પ્રમાણે બધી આપણે ભગવાનની સેવા થઈ ગઈ. થઈ ગયું. અને મને નમસ્કાર કર, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને આપણે ચોથી ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે કે ભાઈ હંમેશા આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે થેન્કફુલ અથવા આપણે એને ગ્રેટિટ્યુડ અથવા એની કૃતજ્ઞતા આપણે વ્યક્ત કરવી જોઈએ. આખા દિવસમાં આપણે કમસે કમ 24 કલાકમાં 25-30 વાર આપણે નિયમ બનાવી લેવો જોઈએ કે ભગવાનને આપણે થેન્ક્સ કહેવાનું છે. બસ ભગવાનને આપણે કૃતજ્ઞ આપણી વ્યક્ત કરવાની છે. એ રીતે આપણે ભગવાનને નમસ્કાર બી આપણે કરવાનું છે. કોઈ બી રીઝન હોઈ શકે, નાનું હોઈ શકે, મોટું હોઈ શકે, વોટ એવર ઇટ ઇઝ, પણ એક મેક ઇટ એન હેબિટ કે ભાઈ આપણે એટલે કે શું કે હંમેશા ભગવાનને આપણે યાદ કરતા રહીએ એ ભાવે. અને આના સંદર્ભમાં એક આપણને એ બી ચીજ કહી છે કે માની લો કોઈ આપણને હંમેશા આપણે કોઈને નાનકડી બી હેલ્પ કરી હોય અને કોઈ આપણને સામે આવીને આપણને થેન્ક્સ કહે અને એપ્રિશિએટ કરે, તો એ જ માણસને શું છે આપણે એને વધારે ને વધારે આપણે એને હેલ્પ કરવાની આપણે ઈચ્છા કરીએ અથવા આપણે એ પ્રમાણે આગળ પ્રવૃત્ત થઈએ. પણ માની લો કોઈને આપણે કંઈક દીધું હોય, નાની ચીજ કે મોટી ચીજ, અને એ આપણો કૃતજ્ઞતા ન વ્યક્ત કરે, આપણને થેન્ક્સ આવીને ન કહે અને 2-4 શબ્દો બી સારા આવીને ન કહે અને ક્યારેક ક્યારેક ઉલટું બી બોલતું હોય, તો એને શું આપણે ક્યારેય ફરીથી આપવાની ઈચ્છા કરીએ? ન જ કરીએ આપણે. તો એવી જ રીતે બી જ્યારે જેટલું આપણે ભગવાનને થેન્ક્સ કરશું ને, ભગવાન તો મલ્ટીપ્લાયમાં જ આપણને રિટર્નમાં આપવાનું જ છે આપણે. તો આ ભાવથી બી આપણે કરી શકીએ છીએ. આ પ્રમાણે તે નિશંકપણે મારી પાસે આવીશ, હું તને આનું વચન આપું છું કારણ કે તું મારો વાલો મિત્ર છે. એટલે કે ભગવાન એક ટાઈપની આપણને પ્રોમિઝરી નોટ લખીને આપી દે છે કે આ રીતે જો તું કરીશ તો ડેફિનેટલી તું મારી પાસે જ આવીશ, એમાં કોઈ ડાઉટ નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે.
પછી 66માં શ્લોકમાં કહે છે કે સર્વ પ્રકારોના ધર્મોનો ત્યાગ કર અને મારા શરણમાં આવી જા, તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. આમાં સર્વ ધર્મનો મતલબ શું છે કે આપણે કોઈ પણ વર્ણાશ્રમ આપણે ફોલો કરતા હોઈએ અથવા કોઈ પણ આપણે એ પ્રમાણે આપણો સ્વધર્મ નિભાવતા હોઈએ કે કોઈ પણ પ્રમાણે એ પ્રમાણે આપણે બધા ધર્મોનો જો ત્યાગ કરીને બી આપણે ભગવાનના શરણે જઈ લઈએ, ભગવાનની શરણાગતિ આપણે સ્વીકારી લઈએ. અહીંયા ધર્મોનો ત્યાગ એટલે એ પ્રમાણે એમ નથી કે આપણે કર્મોનો ત્યાગ કરવાનો છે. ધર્મોનો ત્યાગ એટલે કે વોટેવર ક્યાંયથી પણ આપણે આવતા હોઈએ, બ્રાહ્મણ હોઈએ, ક્ષત્રિય હોઈએ, કર્મ અથવા ગુણ અને સ્વભાવ પ્રમાણે વૈશ્ય હોઈએ કે શૂદ્ર હોઈએ, ગમે તે આપણે કેટેગરીમાંથી આવતા હોઈએ, એ બધાનો આપણે ત્યાગ કરવાનો છે. કર્મનો ત્યાગ નથી કરવાનો આપણે. ડોન્ટ કન્ફ્યુઝ ઇટ વિથ ધ કર્મ. આપણે એટલે કે એ બધાને આપણે ત્યજી દેવાના છે. આપણા મનમાં એવું બેક ઓફ ધ માઇન્ડ એમ નથી રાખવાનું કે ભાઈ બ્રાહ્મણ લોકો જ આપણે ભગવાનની પ્રાપ્ત કરી શકે, હું તો શૂદ્ર છું, હું કેવી રીતે પ્રાપ્ત કરી શકું. એટલે કે બધી ચીજ ભાવનાઓનો બધાનો આપણે ત્યાગ કરી દેવાનો છે અને એવી રીતે ભગવાનની ટોટલ શરણાગતિ આપણે લેવાની છે. અને જ્યારે આવી રીતે શરણાગતિ લઈશું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફરીથી આપણને કહે છે કે સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ અને ડરીશ નહીં. એટલે કે એમાંથી પણ આપણે કોઈ પાપ કર્મ બી કર્યા હોય તો પણ આપણે ડરવાની જરૂર નથી. આપણે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા અધ્યાયમાં સરસ રીતે ક્લિયર કરે છે કે ભાઈ કોઈ પાપીમાં પાપી માણસ હોય તો એ પણ જો મારી શરણાગતિ લે તો એ પણ આને ભક્તિમાં પ્રવૃત્ત થાય, એના બધા પાપ કર્મો બી નષ્ટ થઈ જાય છે અને એ રીતે એ પ્રમાણે એને ભગવતની પ્રાપ્તિ થઈ શકે છે, ભગવાનની પ્રાપ્તિ કરી શકે છે. એટલે આવી રીતે કોઈ ડરવાની જરૂર નથી. આપણે બધાએ પાપ કરેલા જ હશે, કંઈક ને કંઈક પાપ કરેલા જ હશે. કોઈક નાના પાપ હશે, કોઈક મોટા પાપ હશે, કોઈક જાણીને કર્યા હશે, કોઈક અજાણ્યા કરતા હશે, કોઈક આપણે અવગણના બી કરી હશે અને કોઈક પાપોને આપણે ભૂલી બી ગયા હશું. પણ તેમ છતાં બી જયારે શરણાગતિ લેશું ને આ બધામાંથી આપણને મુક્તિ મળવાનો આપણને ચાન્સીસ છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તો અહીંયા આપણે હવે નેક્સ્ટ વિભાગ લઈએ. આ બધા નાના નાના વિભાગ છે. આપણે 4 શ્લોકનો જ વિભાગ છે. આપણે કે આ ઉપદેશમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ જણાવશે કે કોને આપવો જોઈએ અને કોને ના આપવો જોઈએ. આપણે તો સૌ પ્રથમ આપણને પેલા વોર્નિંગ સિગ્નલ તરીકે આપે છે કે કોને ન આપવો જોઈએ. તો 67મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય સંયમી નથી, નિષ્ઠાવાન નથી તથા ભક્તિમાં પરોવાયેલા નથી તેમને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં. વળી મારો આ દ્વેષ કરનારને પણ આપવું નહીં. એટલે કે 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. જેમ આપણને 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું ને કે 4 ટાઈપના ભક્તો હોય છે અને 4 ટાઈપના લોકો મારી ભક્તિ નથી કરતા. એવી જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 4 ચીજને કહે છે કે જે લોકો સંયમી નથી, એટલે કે પોતાની ઇન્દ્રિય સુખ અને શરીર સુખની તૃપ્તિ માટે પોતાની ઇન્દ્રિયને કંટ્રોલ કરવાનું માનતા જ નથી. અને નિષ્ઠાવાન નથી, એટલે કે પોતાના ડિટર્મિનેશનમાં પણ એ લોકો સારી એવી નિષ્ઠા ધરાવતા નથી અથવા શ્રદ્ધા ધરાવતા નથી અને ભક્તિમાં બી પરાવતા નથી. આપણે અને ચોથું કે બધું દ્વેષ કરે છે, કારણ કે કલયુગનો સૌથી મોટામાં મોટો દ્રોષ આ જ રહેવાનો છે. દ્વેષ અને આપણે દમ એટલે કે દેખાડો, આ બે જ આપણે બહુ મોટા દોષ છે અને એના હિસાબે જે લોકો આવી રીતે હોય એને પણ આ જ્ઞાન આપવું નહીં. આપણે પછી ભગવાન શ્રી કૃષ્ણ 68 અને 69 શ્લોકમાં કહે છે આપણને કે જે મનુષ્ય ભક્તોને આ પરમ શ્રેયસ બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી આપણને શુદ્ધ ભક્તિ બતાવવાનો એક માર્ગ બતાવે છે કે જે લોકો આ જ્ઞાનમાં આપવાની પ્રક્રિયામાં પ્રવૃત્ત થયેલા છે. ગમે તે રીતે પોતે એવું નથી કે બધા પ્રચાર કરવાનો છે એવી રીતે, પણ શું કોઈને કોઈ ભાવે કોઈને કોઈ રીતે આમાં સેવા આપેલા છે તો એ પણ એક જાતની આપણે પ્રચારક જ ગણાય. જેમ કે આપણે નાનામાં નાનો દાખલો લઈએ, અત્યારે લેવલ 2 ગ્રુપના જે 4 ગ્રુપ છે આપણે એમાં બધામાં સોહિની માતાજી એડમિન તરીકે રેગ્યુલરલી વોટ્સઅપ મેસેજ ને બધું મોકલે છે. તો એ પણ એક સેવા થઈ ગઈ, એ પણ એક એનો ભાગ બની ગયા. આપણે હર્ષા માતાજી જે છે, પછી દીપ્તિ માતાજી જે છે, જયશ્રી માતાજી છે, એ બધા બી શું આપણે સંભળાય છે ને બરાબર? કારણ કે મને કંઈક બીજો લાઉડ સ્પીકર નો અવાજ આવે છે. હરે કૃષ્ણ. ઓકે, મારે અહીંયા માઇક સ્પીકર નો અવાજ આવવા માંડ્યો એટલા માટે. તો એવી રીતે બી શું છે, એ લોકો બધા શ્લોકા પઠન બી કરે છે, કોઈક આ બધા સ્લાઇડ્સ બનાવવાનું કામ કરતા હોય, એટલે કાંઈક ને કાંઈક રીતે આપણે પ્રચારકમાં હોય તો એ પણ બધા ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરી શકે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે. આ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું છે કે એમાં લેશ માત્ર શંકા નથી, એટલે કે કોઈ ડાઉટ નથી. આપણે બધાને આપણે એક જાતનું ઇનડાયરેક્ટલી આપણો બોર્ડિંગ પાસ આપણને મળી ગયો છે. ભગવાન શ્રી કૃષ્ણ પાસે આપણે પહોંચવાના જ છીએ આપણે. અને એવી જ રીતે બી આપણે બીજો નાનકડો દાખલો લઈએ, જેમાં ત્યાં પ્રવીણા માતાજીએ કીધું, આ પ્રશ્ન પૂછ્યો, એની પાછળ એનો ભાવ બી કેવો હતો
એટલે કે બીજા બધા ભક્તો પ્રત્યે બી કેવા પોતે ચિંતા વ્યક્ત કરે છે. તો ધેટ ઇઝ ઓલ્સો સારો ભાવ છે કે ભાઈ બીજા બધા લોકોને બી આગળ વધવામાં મદદ કરે છે. તો એ પણ એક આપણું આપણે કહી શકીએ ભાઈ કૃષ્ણ ભાવના યુક્ત જે છે એ પ્રચાર કરવામાં મદદ થઈ શકે છે. આ રીતે બધા પોતપોતાના રીતે પ્રવૃત્ત થઈ શકે છે અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી શકે છે. અને હવે જે ભગવાન શ્રી કૃષ્ણ એક એડિશનલ સર્ટિફિકેટ આપે છે આ બધા માટે કે આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. એટલે જેમ આપણે ઘણીવાર શું છે આપણે સારા માર્ક્સ ને ઓલાથી પાસ તો થઈ જઈએ પણ સાથે સાથે આપણને ક્યારેક મેરિટ અને ડિસ્ટિંક્શન સર્ટિફિકેટ બી મળે ને તો આપણને કેવું ગમે અને બધા પ્રત્યે આપણને બધાની સામે આપણું માન સન્માન ને થાય. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને મેરિટ અને ડિસ્ટિંક્શન સર્ટિફિકેટ પણ અહીંયા આપે છે કે આનાથી વધારે પ્રિય ભક્ત મને કોઈ થશે પણ નહીં અને છે પણ નહીં. આ રીતે આપણને મેરિટ અને ડિસ્ટિંક્શન સર્ટિફિકેટ બી આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપી દે છે અહીંયા. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 70માં શ્લોકમાં કહે છે અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરી રહ્યા છે. એટલે કે આપણા બધા માટે બી એક જાતનું મેડલ રૂપ જ છે. આપણે જે બાકી બધા બી ભક્તો અત્યારે સરસ મજાનું આપણે જે શ્રવણ કરી રહ્યા છે સાંભળી રહ્યા છે એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઇનડાયરેક્ટલી મારી પૂજા જ કરે છે, મારી ભક્તિ જ કરે છે. તો આપને પણ આ બધાનો લાભ મળી ગયો છે તો એના બદલ આપ સૌને પણ કોંગ્રેચ્યુલેશન. આ રીતે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે એ પ્રમાણે હવે પછી 71માં શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થઈ ગયા છે. ફરીથી આપના લોકો માટે બી એક એડિશનલ સર્ટિફિકેટ આવેલું છે, એડિશનલ મેડલ આવેલું છે. આપ પણ બધા અત્યારે આપના પાપમાંથી મુક્ત થઈ ગયા છો કારણ કે સરસ મજાનું શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત આપ સૌ બધા સાંભળી રહ્યા છો. અને એવા શુભ લોકોને પ્રાપ્ત કરે છે જ્યાં પુણ્ય આત્માઓનો નિવાસ કરે છે. વાહ, કેટલા સરસ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધા સર્ટિફિકેટ્સ આપે છે, મેડલ્સ આપે છે. આપણે આ બધી આપણા ઉપર ન્યોછાવર થાય છે. આપણે જયારે પૂર્ણાહુતિ ત્યારે આગળ વધી રહ્યા છે આપણા ઉપર બધી ઉપરથી આ બધી ન્યોછાવર થઈ રહી છે. એ રીતે આપણે જો સમજીએ ભગવાનનો પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરીએ તો કેટલો સરસ આપણને આનંદ મળશે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પોતાનું પૂર્ણાહુતિ કરે છે. જ્યારે પછી હવે આપણે અર્જુન શું કે છે એ જોશું અને પછી આપણે સંજય શું કે છે એ જોશું. આપણે તો 72માં અને 73માં શ્લોકમાં હવે અર્જુન શું કે છે એ સાંભળી લઈએ. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એ શ્લોકમાં કીધું હતું કે તું મનન કર અને તારો જે નિર્ણય હોય એ પ્રમાણે તું વર્ત. તો હવે અર્જુન પર પોતાનો નિર્ણય બતાવે છે અને અર્જુને કહ્યું હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહી તથા દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પાસે અર્જુન ફરીથી પોતાની શરણાગતિ સ્વીકારે છે અને પોતે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હવે જેમ આપ કહેશો એ પ્રમાણે કરશું. તો આપણે પણ અર્જુન રૂપી આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે જે પ્રમાણે આપણને બધું સૂચવેલું છે એ પ્રમાણે જ આપણે આપણી આ ક્ષણથી બધું શરૂ કરી દઈએ તો આપણને માટે પણ આપણે ભગવાનની પ્રાપ્તિ કરવી બહુ સહજ થઈ શકે છે. આપણે પછી હવે આપણે જોઈએ અર્જુનના સંજયના સંવાદ. જે સંજય આપણે કહે છે 74 થી 78 એટલે કે આપણે કન્ક્લુડિંગ શ્લોકા તરીકે લઈ શકીએ આપણે. તો 74, 75 અને 76માં શ્લોકમાં સંજય કહે છે સંજયે કહ્યું આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યું છે. હવે આ બધા શ્લોકો બી છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. આના શું કામ ઇમ્પોર્ટન્ટ છે એના સંદર્ભ રૂપે આપણે એક એક્ઝામ્પલ આપું. જેમ આપણે શું છે એક માની લો આપણે આજની ભૌતિક દુનિયામાં આપણે કોઈ એગ્રીમેન્ટ અથવા ડીડ બનાવેલી હોય તો એમાં જે પાર્ટીઝ હોય એગ્રીમેન્ટની પાર્ટી બધી શું છેલ્લે પોતાના હસ્તાક્ષર મૂકે કે ભાઈ પેલી પાર્ટીનું નામ આવે એનું સિગ્નેચર મૂકે, બીજી પાર્ટીનું નામ આવે સિગ્નેચર આવે અને ડાબી બાજુમાં શું હોય વિટનેસનું નામ અને સિગ્નેચર આવે. તો એ રીતે પણ આપણે શું જોયું કે અત્યાર સુધીમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતાના હસ્તાક્ષર મૂકી દીધા કે ભાઈ આ રીતે મેં તને ગુહ્ય જ્ઞાન આપી દીધું અને હવે તું એનું મનન કર અને તારે જે પ્રમાણે વર્તવું હોય એ પ્રમાણે તું વર્ત. એટલે કે પોતાની સિગ્નેચર મૂકી દીધી પોતે ભગવાન શ્રી કૃષ્ણ. હવે બીજી પાર્ટી તરીકે અર્જુન. આપણે સ્ટાર્ટિંગમાં જાણી ગયા હતા કે ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. એટલે આપણે એ જ રીતે આપણે લઈએ. હવે અર્જુને પણ એનો હસ્તાક્ષર મૂકી દીધા કે હા ભગવાન મને મારી સ્મરણ શક્તિ પાછી આવી ગઈ છે અને હવે આપ જેમ કહેશો એ પ્રમાણે હું કરવા સહમતિ આપણે દર્શાવું છું, કરીશ વચનમ તવ. એટલે એ રીતે એને પોતે પોતાના બી હસ્તાક્ષર મૂકી દીધા એ એગ્રીમેન્ટના અંતે. હવે આ બાજુ વિટનેસ. હવે જેમ આપણે જાણ્યા હતા કે વેદ વ્યાસ મુનિની કૃપાથી સંજયને દિવ્ય ચક્ષુ પ્રદાન થયા હતા અને એ દિવ્ય ચક્ષુ દ્વારા એ બધું ત્યાં નિહાળી રહ્યો હતો અને એ પોતે સાંભળી બી રહ્યો હતો અને અનુભવી બી રહ્યો હતો અને એ પ્રમાણે ધૃતરાષ્ટ્રને પોતે બધું વર્ણવતો હતો.
એટલે કે હવે વિટનેસ ના આપણે સિગ્નેચર તરીકે આવે છે. તો એ જ રીતે ભગવાન અહીંયા સંજય કહે છે કે આ પ્રમાણે મેં કૃષ્ણ અને અર્જુન બંને મહાપુરુષોનો સંવાદો સાંભળ્યો. એટલે કે એ પણ પોતાની વિટનેસ સાક્ષી તરીકે મૂકે છે કે હા આવો સંવાદ થયો તો, જે ભગવાન શ્રી કૃષ્ણએ કીધો હતો, એમના મુખેથી કીધેલો હતો, એમના કંઠસ્થથી કીધેલો હતો, અને અર્જુને સાંભળેલો હતો, અને એ મેં પણ સાંભળેલો છે. અને આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ ઉઠે છે. હવે જયારે વિટનેસ હોય ને ત્યારે વિટનેસ નું તમે જોજો એવું ખાલી નથી કે સિગ્નેચર ઇનફ છે, સાથે એને શું પોતાનું નામ, પોતે સન ઓફ, પોતાનું એડ્રેસ, પોતાની ઉંમર, પોતાનું ઓક્યુપેશન, એ બધી બી ચીજ એને પોતાનું આઈડેન્ટિફિકેશન બી બધી છે ને એમાં વર્ણવવું પડે છે વિટનેસ તરીકે. ઘણી વાર આપણે એગ્રીમેન્ટમાં જોશો, કદાચ પરેશ પ્રભુજીને બધું કદાચ ખ્યાલ હશે, થોડું ઘણું લો પ્રોફેશનમાં છે એટલા માટે. યસ પ્રભુજી. ઓકે, તો એવી જ રીતે હા, ઓકે. તો એવી જ રીતે પણ છે ને સંજય અહીંયા બધું પોતાનું ટાંકવે છે, પોતાનો અનુભવ ટાંકવે છે, પોતે જે સાંભળ્યું એ બધું બી ટાંકવે છે અહીંયા. એટલે પૂરેપૂરી આઈડેન્ટિફિકેશન સાથે ટાંકવે છે. હવે કોઈ પૂછે કે સંજય કેવી રીતે સાંભળ્યું, એટલે કે આઈડેન્ટિફિકેશન પ્રૂફમાં રૂપે એવિડન્સ બી આપે છે કે વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે કે પરફેક્ટ પ્રૂફની સાથે પોતાની આઈડેન્ટિફિકેશન વિટનેસ સાક્ષી તરીકે મૂકે છે ત્યાં. આ પણ એક આપણા માટે બધું સરસ મજાનું એક એવિડન્સ તરીકે છે. એટલા માટે આ બધા શ્લોક બી બહુ ઇમ્પોર્ટન્સ છે. આપણે જેમ સ્ટાર્ટિંગમાં શું છે, પહેલા અધ્યાયમાં બધા યોદ્ધાઓના નામ લેવાતા ને એ પણ એક અમુક સૂચન સૂચવે છે કે શું કામ એ બધા યોદ્ધાઓના નામ લેવાના હતા. એવી જ રીતે અર્જુનના, સંજયના બી અત્યારે જે કન્ક્લુડિંગ શ્લોકા છે ને એનું પણ એક ઇમ્પોર્ટન્સ છે, મહત્વ અલગ છે. એ રીતે સંજય વર્ણવે છે. અને પછી હજી આગળ કહે છે કે હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચેનો થયેલા આત્મા તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. એટલે આ રીતે પોતાની લાગણી અથવા અનુભૂતિ બી એમાં સાથે સાથે વર્ણવે છે. અને લાસ્ટ શ્લોકમાં ધૃતરાષ્ટ્રની ઇનડાયરેક્ટ સિગ્નલ બી આપી દે છે કે તું તો ગયો, કૌરવ ગયા. કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. એટલે કે અહીંયા પોતે પોતાનો હવે મંતવ્ય બી એમાં આપી દે છે એઝ અ વિટનેસ તરીકે. ધૃતરાષ્ટ્રને ઇનડાયરેક્ટલી કહે છે કે ભાઈ વિજય તો પાંડવનો થવાનો છે અને કૌરવનો નાશ થવાનો છે, કૌરવની હાર થવાની છે. કારણ કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં અર્જુન જેવો મોટો ધનુર્ધર યોદ્ધા છે, ત્યાં જ બધું ઐશ્વર્ય છે. ભગવાન શ્રી કૃષ્ણનો આપણે ઐશ્વર્ય ઓલરેડી સમજી ગયા છે, બધું કેવો પ્રકારનો ઐશ્વર્ય છે ભગવાન શ્રી કૃષ્ણનો. અને ધનુર્ધર જ્યારે સાથી હોય તો પ્રમાણે વિજય પણ એનો જ થવાનો છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ એની આંગળી પકડીને એનો રથ દોરે છે અને એની જીવન દોરણી બી કરે છે. તો પછી એમાં કોઈ વિજય ન થવામાં કોઈ ડાઉટ જ નથી. અને ડેફિનેટલી અસાધારણ શક્તિ. આપણે ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ જાણી ગયા હતા કે જયારે બાળક રૂપમાં હતા ત્યારે પણ એને કાળિયા નાગને નાખ્યો હતો અને આખો ગોવર્ધન પર્વત ઉપાડી લીધો હતો. તો અત્યારે તો આખી કૌરવ સેના ઉપર ભગવાન શ્રી કૃષ્ણ એકલા જ અત્યારે હાવી થઈ જઈ શકે એવા છે. તે રીતે આપણે અસાધારણ શક્તિ બી એમની સાથે છે. અપ્રત્યક્ષ રૂપમાં બી ભગવાન શ્રી કૃષ્ણની બધી શક્તિ અર્જુન પાસે આવી ગઈ હતી. એ રીતે એક ટાઈપનો ઇનડાયરેક્ટ સંદેશ આપણે આમાંથી લઈ શકીએ છીએ. આપણે જેમ ઘણી વાર આપણે શું એવા બધા પિક્ચરો નથી જોતા કે ભાઈ અલગ અલગ માણસોની શક્તિઓના ઓલામાં આવી જાય છે અને પોતે વધારે પાવરફુલ ને એવી રીતે થઈ જાય છે. એવી જ રીતે બધી શક્તિ ભગવાન પાસે જે હતો, ભગવાન પાસે જે ઐશ્વર્ય હતો, એ બધું અત્યારે અર્જુન પાસે આવી જાય છે. આ રીતે આપણે અહીંયા 18મો અધ્યાય કમ્પ્લીટ કર્યો અને લેવલ 2 કમ્પ્લીટ કર્યું. તો ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી એમણે મને જે જ્ઞાન આપ્યું, મને જે બુદ્ધિ આપી, મને જે વાચા આપી, મને જે શબ્દો આપ્યા, અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને એમના જે ભાવાર્થો હતા એ મેં આપની સામે પ્રસ્તુત કરવાની કોશિશ કરી. અને નમન ઈશાદાસ પ્રભુજીના જે આયોજન અને જે માર્ગદર્શન હેઠળ મેં આપની સામે જે પ્રસ્તુત કર્યું, તો તે બદલ હું સૌને ધન્યવાદ માનું છું. અને ઓમ તત્સત એમ કરીને આપણે આજે યજ્ઞ કમ્પ્લીટ કર્યો ભગવાન શ્રી કૃષ્ણને આપણે અર્પણ કરીએ છીએ. અને સાથે સાથે જો આપ સૌને કે ભાઈ મારી કોઈ ક્ષતિ રહી ગઈ હોય, ક્યાંય હું ઉતરો હોય, મારી કોઈ માફી, મને કોઈ ભૂલ થઈ ગઈ હોય, અથવા તો મારાથી કોઈ ભૂલચૂક એવી કઈ થઈ ગઈ હોય, તે બદલ હું આપ સૌની માફી ચાહું છું. અને આપ સૌની માફીની સાથે સાથે હું ભગવાન શ્રી કૃષ્ણ, શ્રીલા પ્રભુપાદજી અને નમન ઈશાદાસ પ્રભુજીની બી માફી ચાહું છું કે મને એ આપણી ભૂલમાંથી મને માફ કરે ભગવાન શ્રી કૃષ્ણ. અને અંતમાં આપનું જો કોઈ સલાહ સૂચન હોય તો એ પણ આપ જણાવી શકો છો. પ્રભુજી બહુ આનંદ ગયો હતો તમે તો. હરે કૃષ્ણ હરિ બોલ. પ્રભુજી. હરિ બોલ. હરે કૃષ્ણ. પ્રભુજી
મને તો એવું લાગે છે કે એમનો હરે અંતર નહીં કૃષ્ણ થવો પ્રભુજી, જોઈએ. હરે કૃષ્ણ. સરસ રીતના થયું અને આપનો ખૂબ ખૂબ આભાર પ્રભુજી. આનો અંતર તમે થવો ખૂબ નહીં દિલથી જોઈએ. અમને શીખવાડ્યું છે, જ્ઞાન આપ્યું છે. હરે એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. હરે કૃષ્ણ. પ્રભુજી અમારા દ્વારા આપને કોઈ દુઃખ થયું હોય તો અમે ક્ષમા માંગીએ કારણ કે અમારામાં તો ઘણી બધી ત્રુટિ છે પ્રભુજી. અમારામાં તો ભક્ત તરફથી કોઈ દુઃખ ન મળે. બસ ગુરુને હંમેશા વંદન, ગુરુને હંમેશા વંદન પ્રભુ. મારી કૃપા છે. પ્રભુજી એવું લાગે છે કે આ બંધ જ નહીં થવું જોઈએ, અવિરત ચાલતો રહેવો જોઈએ આ ધૂન. પ્રભુજી સરસ પ્રભુજી, ખૂબ ખૂબ આભાર. અને ખબર સરસ પ્રભુજી, બહુ આનંદ થયો અને આપણે કનેક્ટેડ જ રહીશું પ્રભુજી. બરોબર ને? લેવલ 3 માં તમારો ક્લાસ જોઈએ. આવ્યું મારા બાહુ જો દેખાય, આ દેખાય બાહુ જો કેવી દેખાય. હરે કૃષ્ણ બેટા. કે હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રણામ. બહુ સરસ, હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ બહુ ખૂબ સરસ આભાર સમજણ તમારો. આપી. ખૂબ જ કહેવાય કે ઉદાહરણ સાથેની સમજ ખરેખર અત્યારે આપણા જીવનમાં કઈ રીતે આપણે લઈ શકીએ એ તમારા દ્વારા અમને ખ્યાલ આવ્યો છે અને અમે કદાચ બીજાને તમારા લીધે સમજાવી શકીએ છીએ. તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર પ્રભુજી. ખૂબ ખૂબ આભાર. જેટલી આપણે કૃષ્ણ આમ ના કોન્શિયસ સમજાણું હોય તો ફેલાવશું ઉદાહરણ એટલું યાદ સારું. આવી જાય છે પ્રભુજી. સાચી વાત છે, એમના ઉદાહરણ જ યાદ આવે છે. તમે ઉદાહરણો બહુ જ સરસ રીતે એવા સમજાવ્યા છે ને કે બરાબર મગજમાં બેસી જાય છે. પ્રભુજી તમે લેવલ 3 તમે લેવાના છો? જી પ્રભુજી, અત્યારે જે પ્રમાણે મને આજ્ઞા થઈ છે લેવલ 1, લેવલ 2 હવે બીજા માતાજી લેશે આપણે, અને લેવલ 3 લઈશું એ પ્રમાણે. હરી બોલ પ્રભુજી, અમારે તમારાથી છૂટું થવું જ નથી. હરે કૃષ્ણ પ્રભુજી, હું લીવ થઉં, મારે 8 વાગ્યાનો પેલો યુથ નો ક્લાસ છે. હા, હા. હા, જય માતાજી. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. આપ સર્વેને વિનંતી, આ બધા પોતપોતા લેવલ 3 માં જોડાઈ શકો છો. બધા પોતપોતાનું સાધના ચાર્ટ. પ્રભુજી મેં આ પૂછેલું ને ક્વેશ્ચન કે પ્રભુજી સાધના ચાર્ટ મારાથી પરફેક્ટ નથી થયો, કે દરેકે દરેક નથી થયા, તો એના માટે 3 માં જવાશે કે પછી સેકન્ડમાં જ રહેવું પડશે? પરેશ પ્રભુજી, કાંઈ પણ જો બાકી રહી ગયું હોય, જો પૂરું કરી લેશો તો વધારે સારું, અને તેમ છતાં જો ન થઈ શકે એમ હોય તો એકવાર આપ ધર્મેશ પ્રભુજીને કોન્ટેક્ટ કરી લ્યો. જો એમની અનુમતિ હશે તો કદાચ આપણને લેવલ 3 માં આપણે પ્રવેશ મળી જશે. ઓકે પ્રભુજી, થેન્ક યુ. એ આપણે માર્ગદર્શન આપશે કે કેવી રીતે આપની જે કમી હશે એ પૂરી થઈ શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. એક ક્વિઝના રિલેટેડ ક્વેશ્ચન છે પ્રભુજી. હા માતાજી. મેં બધા ચેપ્ટરના ક્વિઝ ફિલ કરી દીધા છે. આ લાસ્ટ ચેપ્ટર જ બાકી છે, પણ એમાં બતાવે છે 0% કમ્પ્લીટ. શું બાકી છે માતાજી? હું એ બધા ચેપ્ટરના ફિલ કરી દીધા છે. બરોબર. લાસ્ટ ચેપ્ટર જ બાકી છે ખાલી. ઓકે. તો પણ એમાં એવું બતાવે છે કે 0% કમ્પ્લીટેડ. એકવાર મનદીપ પ્રભુને હું એ વાત કરી હતી તો એમને કીધું વાંધો નહીં, અને હું એ બધા ચેપ્ટર જેટલા ફિલ કર્યા છે એના સ્ક્રીનશોટ બી લઈ લીધેલા છે. તો કોઈ પ્રોબ્લેમ આવશે કઈ હા ના સર્ટિફિકેટમાં? માતાજી, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. આવી પરિસ્થિતિમાં ડેફિનેટલી ટેકનોલોજી પ્રોબ્લેમના હિસાબે આપણને અટકાવવામાં નહીં આવે આપની પ્રવેશ અથવા એન્ટ્રી લેવલ 3 માં. આપને ડેફિનેટલી મંદિર પ્રભુજી મદદ કરશે, અને જે આપની જે પ્રોબ્લેમ છે એ ડેફિનેટલી સોલ્વ આઉટ થઈ જશે, અને લેવલ 3 માં આપણે પ્રવેશ કરી શકો છો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ વેલુવા પ્રભુજી. હરે કૃષ્ણ પૂર્ણિમા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી. હા પ્રભુજી, લેવલ 3 ની લિંક શેર કરી દો ને પ્રભુજી. તો અમે માતાજી, જેવી એની લિંક બનશે અને ગ્રુપ બનશે ને, કદાચ ગ્રુપમાં તો ઓટોમેટિકલી આપ જોડાઈ જ જશો અને આપની પાસે આવી જશે. તેમ છતાં બી જો બાય ચાન્સ આપની પાસે લિંક ન આવી હોય તો ગ્રુપમાં ન જોડાણા હો તો મને તમે પર્સનલી વોટ્સઅપ કરજો, એ પ્રમાણે હું આપને એડ કરી દઈશ પછી. હા, એટલે લિંક હજુ 3 માં જોડાયા નથી પ્રભુજી. ના, હજી સુધી લિંક જ બની નથી. પ્રભુજી ક્યારે ચાલુ થશે લેવલ 3 આપણું? પ્લાનિંગ છે કે લગભગ જૂન મહિનાના પહેલા શનિવારથી આપણે. અને ટાઈમ પણ આપણો આ જ રહેશે? ટાઈમ અત્યારે આપણે 2 કલાકનો ક્લાસ લેશે. અત્યારે આપણે 1 કલાકનો ક્લાસ છે, તો કદાચ 5 થી 7 રહેશે, કાં પછી 6 થી 8 રહેશે સાંજના ભાગમાં. એવી રીતે જે પ્રમાણે ટાઈમિંગ હશે એ પ્રમાણે લિંક ને બધું બનશે ત્યારે ડિસાઈડ થઈ જશે. પણ એ 2 કલાકનો હશે, અને આ 2 અલગ અલગ દિવસે 1-1 કલાકની બદલે એક દિવસમાં 2 કલાક હશે.
કેમ પ્રભુજી કયો દિવસ હોય છે? શનિવારે. સેટરડે. અચ્છા શનિવારે એક જ દિવસ માટે હોય છે. હા, એક જ દિવસ 2 કલાક રહેશે, પણ 1 કલાકની બદલે. જી પ્રભુ. પ્રભુજી 6 to 8 રાખો તો બહુ સારું પડશે. મેં પણ 6 to 8 નું જ કીધેલું છે, પણ હવે એ લોકો તરફથી જે પ્રમાણે લિંક ને બધું જી હા, available બરાબર. થશે, જે ફાઇનલ થશે એ પ્રમાણે. ઓકે પ્રભુજી. હા, કારણ કે મારે પ્રભુજી, પણ એ એમાં ટાઈમિંગ પ્રમાણે સારું છે. હા માતાજી. એમાં પણ ભગવદ ગીતા જ શીખવાડવામાં આવશે. માતાજી એમાં છે ને ભગવદ ગીતાની સાથે સાથે આપણે બીજી 3 ચોપડીઓ બી કવર કરશું. ઈશોપનિષદ છે, નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન છે અને નેક્ટર ઓફ ડિવોશન છે. પ્રભુજી જી બુક તો પ્રભુ. છે નહીં એ બીજી બધી અમારા પાસે તો શું માતાજી, આપનો અવાજ ક્લિયર નથી, સંભળાતું નથી. બુક નથી એમાં અમારા પાસે ભગવદ ગીતા. કઈ વાંધો નહીં, બુક આપ પરચેસ બી કરી શકો છો, બહુ મામૂલી કિંમત છે એની. અને તેમ છતાં બી ક્યારેક ક્યારેક એનું પીડીએફ ને બધું બી આપણે ગ્રુપમાં શેર કરવામાં આવશે, એનો બી આપ લાભ લઈ શકો છો. પ્રભુજી બુકનું ઉપરનું પેજનું પિક્ચર હોય તો કન્ફર્મ ખબર પડશે કે કઈ બુક લેવાની. હા, એ પણ હું આપની સાથે શેર કરી દઈશ. મારી પાસે બધી બુક છે. હા, લેવલ 3 જ્યારે આપણે ઉપર મૂકી જોડાશું દેજો ત્યારે ને. બધું બુક્સ ને બધું શેર કરી દઈશું આપણે. ગ્રુપમાં મૂકી દેવાનું. હા, મૂકી દઈશું આપણે, પાક્કું. એ બધી થોડી ગાઈડલાઈન્સ બધી આવશે, એ પ્રમાણે આપણે આગળ વધશું. ઓકે પ્રભુજી. હરે કૃષ્ણ વેલુબા પ્રભુજી. કોઈનું કઈ સૂચન હોય તો બી જણાવી શકો છો, બહુ કૃપા થશે. નહીં પ્રભુજી. સૂચનમાં ખાલી એક જ છે કે આ પતવું નહીં જોઈએ, બસ. તમે કન્ટિન્યુ અમને એનું રસપાન કરાવતા રહો. હવે એમ થાય છે કે કૃષ્ણ ભગવાને એટલા 18 ચેપ્ટર સુધીની જ કેમ ગીતા કીધી, હજી આગળ કીધી હોત તો આપણા દિવસો એવા વધારે થતા. તમે ઘણી સારી રીતે એક્સપ્લેન કર્યું છે. તમારા મુખારવિંદથી સાંભળવાની પણ ઘણી મજા આવી. આમ કોઈ બોરિંગ નહોતું લાગતું હતું, આમ ઇન્ટરેસ્ટિંગ લાગતું હતું કે હવે આગળ શું હશે એમ જાણવાની ઉત્સુકતા રહેતી હતી. એટલે ઘણી મજા પડી પ્રભુજી. ધન્યવાદ માતાજી, હારી કૃપા છે. બસ ચાલો તો આપણે હવે વિદાય લેશું. આપણે ફરીથી પાછા મળીશું. આપણે હરે કૃષ્ણ કીર્તિ પ્રભુજી, હરે કૃષ્ણ પરેશ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ લીના માતાજી, હરે કૃષ્ણ આશા માતાજી, હરે કૃષ્ણ નિર્મલા માતાજી, હરે કૃષ્ણ પૂર્ણિમા માતાજી, હરે કૃષ્ણ લલિત પ્રભુજી, હરે કૃષ્ણ પૂનમ માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રવીણા માતાજી, હરે કૃષ્ણ બીના માતાજી, હરે કૃષ્ણ દર્શના માતાજી, હરે કૃષ્ણ રશ્મિ માતાજી, હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.